नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोये सर्वसाहुणम, नमो लोये सर्वसाहुणम, एषो पञ्चनमुक्कारो, एषो पञ्चनमुक्कारो, सर्वपापप्रणाशनो, सर्वपापप्रणाशनो, मंगलानं च सर्वेषिं, मंगलानं च सर्वेषिं, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय मेघानंद जी, जय सच्चिदानंद, सर्वे महात्मा, जय सच्चिदानंद। वाणी झरता फूल नी गुथाय एवी माळ, वाणी झरता फूल नी गुथाय एवी माळ, प्रत्येक पुष्प माती प्रगटे वितराग, प्रत्येक पुष्प माथी प्रगटे वितराग, मुक्ति नथी ज्योति वेशने जात, मुक्ति नथी ज्योति वेशने जात, ज्ञानी ने आदिन परम मोक्ष धाम, ज्ञानी ने आदिन परम मोक्ष धाम, खेतर ना ज्ञान दाने दाने उल्लास, खेतर ना ज्ञान दाने दाने उल्लास, हाथिया थोर माय प्रगटे सुवास, हाथिया थोर माय प्रगटे सुवास, ज्ञान बिंदु माछु पानी सागर नी प्यास, ज्ञान बिंदु माछु पानी सागर नी प्यास, मुड़दान संजीवक वाणी विलास, मुड़दान संजीवक वाणी विलास, श्रुत ज्ञान अनुभव न साथी यानी मार, श्रुत ज्ञान अनुभव न साथी यानी मार, चहु दिशे नाची उठे आत्मन सजाग, चहुदी से नाची उठे आत्मन सजाग, वाणी झरता फूल नी गुथाय एवी माळ, वाणी झरता फूल नी गुथाय एवी माळ, प्रत्येक पुष्प माती प्रगटे वितराग, प्रत्येक पुष्प माती प्रगटे वितराग, हुंडाव सर्पिणी धीट आश्चर्य काळ, हुंडाव सर्पिणी धीट आश्चर्य काळ, असंयती पूजा सुषुम्ना श्वास, असंयती पूजा सुषुम्ना श्वास, सतयुग ना दर्शन कळी काळ मा, सतयुग ना दर्शन कड़ी काड़मा, प्रभु ना चरण मा प्राप्त मोक्ष धाम, प्रभु ना चरण मा प्राप्त मोक्ष धाम, भक्ति आंदोलन मंदिर ने द्वार, भक्ति आंदोलन मंदिर ने द्वार, घट घट नी दीवाड़ी आत्म दीप माल, घट घट नी दीवाड़ी आत्म दीप माल, वाणी झरता फूल नी गुथाय एवी माल, वाणी झरता फूल नी गुथाय एवी माल,
तेक पुष्प माति प्रगटे वितराग प्रत्येक पुष्प माति प्रगटे वितराग राग द्वेष बीज ने प्रगना धारी राग द्वेष बीज ने प्रगना धारी समूल उखेड़ी निंदी रहे पुद्गल नी करामत रमणा मा पुद्गल नी करामत रमणा मा संपूर्ण अनासक्त ज्ञानी रहे संपूर्ण अनासक्त ज्ञानी रहे संसारे प्रगट्यो आ अक्रम चिराग संसारे प्रगट्यो आ अक्रम चिराग वितरागी परमात्मा वदेला जवाब वितरागी परमात्मा वदेला जवाब पाणी झरता फूलनी गुथाय एवी माळ वाणी जरता फूल नी गुथाया इवी मार प्रत्येक पुष्प माती प्रगटे वितराग प्रत्येक पुष्प माती प्रगटे वितराग मन वाणी ने देहनी अवस्थानो मन वाणी ने देहनी अवस्थानो ज्ञानी ज्ञाता ने दृष्टा थशे ज्ञानी ज्ञाता ने दृष्टा थशे पुद्गल मिश्रण असार संसारे पुद्गल मिश्रण असार संसारे ज्ञानी तन्मय शुद्ध आत्ममा वसे ज्ञानी तन्मय शुद्ध आत्ममा वसे ज्ञानावतार ने क्याय नहीं डाग ज्ञानावतार ने क्याय नहीं डाग पोते गाई ने गवड़ाव्यो वितराग पोते गाई ने गवड़ाव्यो वितराग विचारे काल खुद वर्षो दस लाख विचारे काल खुद वर्षो दस लाख दादा ने निरखी है ये आवे सहज राग दादा ने निरखी है ये आवे सहज राग विचारे काल खुद वर्षो दस लाख विचारे काड खुद वर्षो दस लाख दादा ने निरखी है ये आवे सहज राग दादा ने निरखी है ये आवे सहज राग वाणी झरता फूलनी गुथाय एवी माळ वाणी झरता फूलनी गुथाय एवी माळ प्रत्येक पुष्प माति प्रगटे वितराग प्रत्येक पुष्प माति प्रगटे वितराग मुक्ति नती ज्योति वेश ने जात मुक्ति नती ज्योति वेश ने जात ज्ञानी ने आदिन परम मोक्ष धाम ज्ञानी ने आदिन परम मोक्ष धाम प्रत्येक पुष्प माति प्रगटो वितराग प्रत्येक पुष्प माति प्रगटो वितराग प्रगटो वितराग जय सच्चिदानंद जय सच्चिदानंद જેમેશાન જી આપણે કઈ કેવું હોય તો કયો ને તો ભી પ્રશ્ન થઈ લઈ લે હા વાત કરો તમે બળ ભી શું કહેવા માંગે છે કવિરાજ વાત કરો કવિરાજ શું કે દાદાની જ વાત હોય તીર્થંકરની વાત હોય વિતરાગ વાત જ હોય એના સિવાય કશું હોય નહીં એટલે કે દાદા ભગવાનની વાણી પ્રત્યક્ષ સરસ્વતી જે કેવળ આત્મ હેતુ માટે જ નીકળી હોય એના એક એક શબ્દ જે છે
વિતરાગ વાણી કહેવાય, પ્રત્યક્ષ સરસ્વતી કહેવાય. એક એક શબ્દની માળા ગૂંથીએ તો આખો જે એવો હાર એવો બની જાય કે એના તરફ નિરંતર આપણું ધ્યાન એની અંદર જ રહે, એટલે કે વિતરાગ તરફ જ આપણું દર્શન જે છે વિતરાગ તરફ જ રહે. અને આ જે વિતરાગતા નીકળી છે દાદા ભગવાનની જે મુક્તિ સ્વરૂપે, એને કોઈ એનો વેશ કે જાત કશું જોયું નથી. જેમ દાદા ભગવાનને જે અવસ્થામાં મોક્ષ જ્ઞાન પ્રાપ્ત થયું, એ જ અવસ્થામાં દાદા ભગવાને આપણને પણ એ જ્ઞાન આપી દીધું. અને આપણું જે મોક્ષ જે છે એ જ્ઞાનીને આધીન રહ્યું, એટલે દાદા ભગવાન આપણા માટે મોક્ષના ધામ કહેવાય, કારણ કે એમના થકી આપણને આ મોક્ષ પ્રાપ્ત થયો. એક ખેતર હોય, ખેતરની અંદર એક સરખું વાવેતર કર્યું હોય બધું, એટલે ઘઉં વાવ્યા હોય તો ઘઉંની ખેતી કરતા હોય. હવે એક એક દાણો જે છે, દાણો એટલે કે મહાત્માઓ ખેતરના જ્ઞાન રૂપી દીધું છે. હવે દરેકની પ્રકૃતિ જુદી જુદી છે, કોઈ હાથીઓ થોર બી હોય પણ એની અંદર પણ આ જ્ઞાનની સુવાસ દાદા ભગવાને નાખી દીધી છે. જ્ઞાન જે છે એ દાદા ભગવાને સેન્ટરમાં રહીને આપણને આપી દીધું છે. સેન્ટરમાં રહી આપણે 360 ડિગ્રી થી આખી આ દુનિયા આપણને શું મેળવવું છે, અને સંજીવક વાણી વિલાસ એટલે કે દાદા ભગવાન વાણી થકી આપણને સંસ્થિતિ હતી એમાંથી આપણને આત્મલક્ષી દ્રષ્ટિ તરફ મુદ્દાની જેમ જીવતા હતા, પણ હવે આપણને દાદા ભગવાને સજીવન કરી દીધા. શ્રુત જ્ઞાન અનુભવના સાથિયાની માગતી આજ માંગ છે કે અમને આજ જોઈએ છે, આજ જોઈએ છે અને કેવળ આજ જોઈએ છે. અને એ સાંભળીને ચારે દિશાથી આજે આત્મા જે છે આપણો એ જાગૃત થઈ જાય છે. દરેકનો આત્મા કોઈ પણ ચારે ગતિના જીવ જ્ઞાની પુરુષની દૃષ્ટિ મળે એટલે એ જાગૃત થયા વગર રહે નહી. હવે આ આશ્ચર્ય આવું આશ્ચર્ય આ ઊંડાવ સર્પિણી કાળ એટલે કે અવસર્પિણી કાળ નીચે ઉતરતો કાળ એની અંદર આશ્ચર્ય આવું પ્રગટ થયું. અસંયતી પૂજા જે કહેવાની હતી દાદા ભગવાન સ્વરૂપે આપણે એમની પૂજા કરી. સતયુગમાં મન વચન કાયાની એકતા હોય, કળિયુગમાં હોય નહીં, પણ આ જ્ઞાન પછી આપણી અંદર એવો ભાવ હંમેશા રહે છે કે મન વચન અને કાયાની એકતા હોય. દાદા ભગવાનની અંદર આપણે એ જોયું, એટલે કે દાદા ભગવાન આપણા માટે સતયુગ લઈને આવ્યા એવું આપણે કહી શકીએ. અને પ્રભુના ચરણમાં પ્રાપ્ત મોક્ષ ધામ એટલે આગળ કીધું એમ દાદા ભગવાને આપણને મોક્ષનો સિક્કો મારી દીધો છે. હવે જ્યાં આગળ આપણને આ પ્રાપ્ત થતું હોય ત્યાં આગળ આપણી ભક્તિ અને કેવળ મોક્ષે જવું છે એવું જ આપણું હંમેશા ત્યાં આગળ જઈ દાદા ભગવાનના મંદિરના દ્વાર આગળ જઈ અને આપણી એવી ઈચ્છા હોય છે. ઘટ ઘટની દિવાળી આત્મદીપ માળ એટલે ઘટ એટલે કે આજ દેહ જ છે એને ઘટ કહેવાય. એ ઘટની અંદર આપણો આત્મા પ્રગટ થઈ ગયો એટલે કે જ્યોતિ સ્વરૂપે પ્રગટ કરી દીધો તો આપણી અંદર દિવાળી થઈ ગઈ. અને આટલા બધા દીવડા પ્રગટ થઈ ગયા તો આત્માની દીપમાળ ઉભી થઈ ગઈ. રાગ દ્વેષ બીજને પ્રજ્ઞાધારી સમૂળ ખેડી નિંદી રહ્યા. હવે આ જ્ઞાન આપ્યા પછી દાદા ભગવાને આપણી અંદર પ્રજ્ઞા શક્તિ જાગૃત કરી દીધી. હવે રાગ અને દ્વેષ એ બંને બીજ છે, એ બીજનું દાદા ભગવાને હવે એમાંથી એને સ્ટોપ કરાવી દીધું. સમૂળ ઉખેડી નિંદી રહે એટલે કે હવે નવું ચાર્જિંગ થાય નહીં. અને આ પૂતગલની જે કરામત છે એની રમણામાં જે થઈ રહ્યું છે જ્ઞાની એનાથી સંપૂર્ણ અનાસક્ત રહે. એટલે કે હવે આપણને પણ દાદા ભગવાને કહ્યું છે કે આ જે પૂતગલ જે છે એનું કાર્ય કરશે, પણ તમે શુદ્ધાત્મા સ્વરૂપે સ્થિર રહેજો. હવે સંસારે પ્રગટ્યો અક્રમ ચિરાગ એટલે કે દાદા ભગવાન જે સ્વરૂપે પ્રગટ થયા, અક્રમ ચિરાગ એટલે કે આ ચિરાગમાંથી બીજા ચિરાગ પ્રગટ થયા એવા વિતરાગી પરમાત્માને આપણો નિત્ય વંદન હોજો, એવા વંદન હોજો કે જેનો કોઈ જવાબ આપી શકે નહીં. મન વાણી ને દેહની અવસ્થાનો એટલે કે મન વચન કાયાની જે અવસ્થા જે છે એ જે લઈને આવ્યા છે એ પ્રમાણે જ રહેવાની છે. હવે દાદાએ જે આપણને જ્ઞાન આપ્યું તેનાથી આપણે આ દેહ મન વાણી અને દેહની અવસ્થાના જ્ઞાતા અને દ્રષ્ટા થશું. જ્ઞાની તો હંમેશા રહેતા જ હતા, પણ આપણને પણ એ જ દશામાં જ્ઞાનીએ બેસાડી દીધા. હવે એના પછી આપણને ખબર પડે છે કે પૂતગલ મિશ્રણ એટલે કે પૂતગલની સાથે જે આત્મા જે છે એને લીધે આ બધું ઊભું થયું છે. એટલે આ પૂતગલની અંદર કશો આ સાર છે નહીં, એટલે આ સંસાર જે છે એ આત્મદ્રષ્ટિથી અસાર છે. અને જ્ઞાની જે છે એ હંમેશા તન્મય શુદ્ધ આત્મામાં વસે એટલે કે નિજ સ્વરૂપમાં વસે. અને આપણને પણ તે જ દશા જ્ઞાની પુરુષે આપી દીધી છે. આવા જ્ઞાન અવતારને કોઈ ઠેકાણે એવો એક ડાઘ પડ્યો નથી કે જેને કોઈ આમ આંગળી ચીંધીને કહી શકે કે આ તમારી વાત ખોટી છે. પોતે જે સ્વરૂપે રહ્યા તે સ્વરૂપે આપણને પણ કરી દીધા છે.
પોતે જે સ્વરૂપે હતા એમાં જ દાદા ભગવાન આપણને વિતરાગતા દેખાડી અને એ જ સ્વરૂપે આખું જીવન એમનું નીકળેલું હતું. હવે આ આશ્ચર્ય છે તે 10 લાખ વર્ષે એક વખત પ્રગટ થાય. તો 10 લાખ વર્ષનો જે કાળ જે છે એ કાળ પણ પોતે બોલે છે કે ઓ હો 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 આવા જ્ઞાની પુરુષ પાક્યા આ સમયની અંદર. તો આપણને દાદા ભગવાનને ફક્ત જે જોયે તો આપણી અંદર એકદમ જે સહજ રાગ એટલે જે પ્રશસ્ત રાગ જે કહેવાય છે એવો પ્રશસ્ત રાગ આપણી અંદર પણ ઉત્પન્ન થઈ જાય છે જ્ઞાની કૃપાથી. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. કોઈ ભૂલચૂક થઈ ગયો તો ક્ષમા કરી દેજો. જય સચ્ચિદાનંદ. આ પદ મને બહુ ગમે છે એટલે ક્યારે બી આવે તો હું ગાઈ લો ગાઈ લો. ના મને પણ આ બહુ ગમે. અમારે અમદાવાદના જીવણમાસી આ ગવડાવતા હતા. જીવણમાસી નું સ્પેશિયલ તમારે ઓકે. અને સરસ રાગે ગવડાવતા તો આમ દાદામય થઈ ગઈ. એમ જે શબ્દો છે તમારા દાદાના કવિરાજના આ શબ્દો છે દાદા માટે એના દાદામય થઈ ગયું. જય સચ્ચિદાનંદ કરો. જય સચ્ચિદાનંદ કરો. જય મેં દાદા ને અહીંયા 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 જય સચ્ચિદાનંદ કરો. શું નામ છે? વિવાન. વિવાન વિવાન હા કૃષ્ણ ભગવાન નું એક નામ છે. એના આશીર્વાદ આપજો. જય સચ્ચિદાનંદ વિવાન. ખુબ ખુબ આશીર્વાદ છે. હા દરેક આપકા પુત્ર પાસેથી આશીર્વાદ લઈએ છીએ જયારે બી આવે ને ત્યારે. બહુ સરસ બહુ ખુબ ખુબ આશીર્વાદ છે. ખુબ ખુબ આશીર્વાદ. જી જી. અને દાદા ભગવાન ના સિમ જે કારો આરતી હોય તો એમ બેઠો હોય સાંભળ્યા રાખે ધીરે ધીરે. બહુ સારું બહુ સરસ બહુ સરસ. વિવાન જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ કરો. જો બોલાજો. જય મેશ દાદા બોલાજો. જય મેશ દાદા બોલાવે છે. જય સચ્ચિદાનંદ. અમારા છોટે સત્સંગી છોટે સત્સંગી. ઓ જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. તમે પદ વિશે કઈ કહેતા હતા સાહેબ? હા એ અમારે જીવન માસી બહુ સરસ ગવડાવતા હતા અને આમ દાદા મય થઈ ગયા એટલે દાદા ને આપણે એક એક થઈ ગયા અલગ ના લાગે. જે જે શબ્દો મૂક્યા છે દાદા માટેના અને અમદાવાદમાં સત્સંગ નું વાતાવરણ બહુ જમતું હતું એટલે આ પદ સત્સંગ થયા ને પછી આ પદ ગવાય ને એટલે આમ દાદા મય થઈ ગયા ક્યાં પછી અલગ ના લાગે આપણે. કરેક્ટ કરેક્ટ કરેક્ટ. બહુ સરસ વાતાવરણ. માસી બા હંમેશા કહેતા હતા કે દાદા અમદાવાદમાં બહુ જ ખીલે એમ કે એટલે સવારે દાદા ઉઠે પેલા 100-150 મહાત્મા હતો તમારે પહોંચી જાય ત્યાં ઘડી. રાત્રે તમારે 12-12 વાગે એટલે તારીખ બદલાય એટલે અમદાવાદમાં દાદા ની તારીખ બદલાય એટલે એ જે આ કવિરાજ ના પદો એ અમારા જીવન માંથી ગાય ને લોકો ને બહુ જણા એમનું સ્પેશિયલ પદ આ જે ગાય તમારું જોશું દાદા મય થઈ જાય. આમ દાદાને આપણે બે અલગ ના લાગે એક જ લાગે કોઈ પણ પ્રકારનું અંતર ના પડે. ઘણા બધા વ્યવહારો આપણા એમનાથી જુદા છે તેમ છતાં અંતર ના પડે એમ એટલું જરા સરસ અનુભવ થતો હતો આ પદ દ્વારા. અને બીજું અમે અમે પેલું ગાતા હતા અમે કેવા પુણ્યશાળી દાદા જયારે અમે કેવા પુણ્યશાળી પેલું દાદા બહુ ખુશ જાય અને ફરી દર્શન બહુ સરસ આપે. અમે કેવા પુણ્યશાળી પદ જે છે ને દાદા ભગવાન મનમાડ થી ઔરંગાબાદ ટ્રેનમાં જતા હતા અને બાકડા પર એટલે ત્યારે તો થર્ડ ક્લાસ નો બાકડો હોય ને જેમાં સ્લીપર ક્લાસ હતો એની અંદર દાદા ભગવાન ટ્રાવેલિંગ કરતા હતા અને કવિરાજ સામેના બાકડા પર હતા. તો એ જોઈને જ આ પદ એમને ઉદભવ્યું કે અમે કેવા પુણ્યશાળી આ દેહે અમે ભગવાનને નિહાળ્યા અને એટલે દાદા ભગવાનના દેહે પણ આપણને ભગવાનના જ દર્શન થયા એમ એટલે બે રીતે. દાદા ભગવાન આમ સુતા હતા એ જોઈને પદ ઉદભવ્યું હતું અમે કેવા પુણ્યશાળી એટલે દાદાની એન્ટ્રી થાય ને દાદા અમદાવાદમાં પહેલી એન્ટ્રી થાય ત્યારે આ પદ ગાવાનું અમે કેવા પુણ્યશાળી આખું જ તમારે એ ફરી એ મહાત્માઓને જે દર્શન આપને જે દ્રષ્ટિ આપતા હતા ને જબરજસ્ત દ્રષ્ટિ આપે તમારા દાદા. કરેક્ટ કરેક્ટ. દાદા ઉઠે પહેલા 100-150 જણા પહોંચી જાય અને દાદાની તારીખ બદલાય છે હંમેશા અમદાવાદમાં તારીખ બદલાય. એમને 9-10 વાગે સુવાનું ના થાય 12-12 જ થાય તમારે. તો એ દાદા કે વહેલા વહેલા આવી જજો જાવ એવું ના કે વહેલા. તે બધા પોતપોતાના તે એડજસ્ટમેન્ટ લે ઘણા બધા તો પેલો મામરા ને સિંગ ચણા ને એવું રાખે અને પછી એ રીતે કરીને એ કરે તમારું જમવાની ને રહેવાની વ્યવસ્થા પણ આપી દઈશું. પણ પૂરેપૂરો 8-10 દિવસ દાદા આવ્યા પણ પૂરેપૂરો મહાત્માઓ લાભ લે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ પીનલબેન.
જય સચ્ચિદાનંદ પીનલબેન આપનો પ્રશ્ન. જય સચ્ચિદાનંદ સ્વામીજી. સ્વામીજી, તમે ઘણીવાર ડિપ્રેશન ને એલિવેશન ની વાત કરી, તો મારે પહેલા એ ક્લિયર કરવું છે કે ડિપ્રેશન એટલે આપણને એવા ઓછા વિચાર આવે કે મારથી નહીં થશે, હું મારથી નહીં કરી શકાય, અને એલિવેશન એટલે હું આ કરી નાખું તે કરી નાખું, એને જ એલિવેશન કહો છો ને તમે? ના, એટલે ડિપ્રેશન માં ઘણી બધી વસ્તુ, પણ સામાન્ય રીતે આઈ એમ નથિંગ અને અમુક ભાગમાં આઈ એમ સમથિંગ જેવું. જી જી જી, સમજાય. જી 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 જી, મને કઈ સમજ ના પડે, મને કઈ આવડે નહીં, મને ખબર ના પડે, એવું થિંકિંગ જેવું થઈ જાય. બધું હોય તેમ છતાં નથિંગ લાગે. હાંજી હાંજી. અને કશું ના હોય તેમ છતાં આઈ એમ સમથિંગ બધી વસ્તુ. જી જી જી. હવે કેવું જી, તો આત્મા તમારી પાસે હોય તો તમે આઈ એમ સમથિંગ બોલો તો ચાલે. હાંજી. મારી પાસે કઈ છે? હવે આત્મા સિવાય બીજી બધી વસ્તુ તો પરિવર્તનથી છે, આવે ને જાય, એમાં ક્યાં આઈ એમ સમથિંગ કરવા જેવું છે? બધી વસ્તુ પણ ક્યાં ને ક્યાં આઈ એમ સમથિંગ થઈ જાય, થઈ જાય છે, બરાબર. અને આત્મા હોય તો નથિંગ જેવો ભાગ જ નથી, પણ તેમ છતાં પેલું એને એમ થાય કે મારું શું થશે, આમ છે તેમ છે ફલાણું છે, બધું ચતું ચાલે જ. જી જી. આત્મા પડેલો છે એટલે ક્યાંય કશું ચિંતા કરવા જેવું નથી. જી સ્વામી. પણ ક્યાંને ક્યાં પોતે પોતાને જાણતો નથી ને પરને પોતાનું સ્વરૂપ માને છે, એટલે અમુક પ્રકારના સંયોગ આવે એટલે ડિપ્રેશન એલિવેશન આવી જાય, એટલે લઘુતા ગ્રંથિ અને ગુરુતા ગ્રંથિ ઉભી થાય. હાંજી હાંજી. જી જી જી. આપણને દાદા મળે ને દાદાએ જ્ઞાન આપેલું, આપણે લઘુતા ગ્રંથિ અને ગુરુતા ગ્રંથિ માંથી બહાર કાઢી. હાંજી. કેવી રીતે કાઢ્યું? બે જ વસ્તુ આપી, રિલેટિવ પણથી હું પિનલ છું, રિયલ પણથી શુદ્ધાત્મા છું. લઘુતા ગ્રંથિ અને ગુરુતા ગ્રંથિ ઉડી ગઈ. હાંજી. એઝ ઇટ ઇઝ આપણે જોયું અને એઝ ઇટ ઇઝ સમજ્યું અને એઝ ઇટ ઇઝ બોલીએ છીએ આપણે. હાંજી. એવી રીતે જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ કરતા છે, વાસ્તવ ને, તો એઝ ઇટ ઇઝ આપણે બોલીએ છીએ, એટલે લઘુતા ગ્રંથિ અને ગુરુતા ગ્રંથિ થી આપણે મુક્ત થઈ ગયા દરસલ. જી. હવે પૂર્વનું કર્મ છે એ ભોગવવાનું રહે, પણ તમે દરસલ સમજણ માં તમારે લઘુતા ગ્રંથિ અને ગુરુતા ગ્રંથિ થી મુક્ત થઈ ગયા. હાંજી. હવે નથિંગ વાળો ભાગ કે સમથિંગ વાળો ભાગ ના આવે, તો અભાવિક ભાગ આવે તમારે. સ્વાભાવિક ભાગ. મનુષ્ય અવતાર એટલે બહુ મોટી રિદ્ધિ સિદ્ધિ વાળો અવતાર કહેવાય, અને એમાં એ પોતે પરવશ કે લાચાર થઈ જાય તો આમ કેવું લાગે બધી વસ્તુ, એટલે એ રીતે પછી પ્રોબ્લેમ્સ આવે. એવી રીતે જ્યાં સુધી આત્મા નથી જાણ્યો ત્યાં સુધી અમને કે હું કઈક છું તો એને પાડે તમારે બધી વસ્તુ. જી જી. આત્મા જાણ્યો અને બીજું કઈ ના જાણ્યો તો એ પાર ઉતરી ગયો, પણ આ તો કશું જાણતો ના હોય, આત્મા જાણતો ના હોય અને જે પરિવર્તન થઈ જાય એને જાણતો હોય, અને જાણે કે હું સમજી ગયો અને પામી ગયો. હાંજી હાંજી. એટલે સામાન્ય રીતે પોતે પોતાને જાણતો નથી ને પરને પોતાનું સ્વરૂપ માને છે, એટલે બે જ પર્યાય ના ઉભા થાય, બે જ અવસ્થા ઉભી થાય. હાંજી હાંજી હાંજી. અને આ એમ નથી. જી જી જી. એટલે ક્યારે પણ એને આત્મામાં બેસવા ના દે, આત્મામાં સ્થિર થવા ના દે, આત્મામાં જવા દે ના રહે, રહેવા ના દે. હાંજી જી. આ સ્વામીજી સત્સંગમાં તમારી, જી સત્સંગમાં તમારી પાસે ઘણી વાર સાંભળ્યું કે કાં તો ડિપ્રેશનમાં હોય કાં તો એલિવેશનમાં હોય, તો ડિપ્રેશનનો ભાગ તો મને ઓળખાતો હતો, પણ પછી એલિવેશનનો ભાગ નહોતો ઓળખાતો. તમે પ્રયોગ મૂક્યો તો હવે બંને વખતે આવી જાય છે કે આ ડિપ્રેશન છે, આ એલિવેશન છે, બે સિવાય બીજું ત્રીજું કશું હોતું નથી. પણ તેમાં મારથી સુખ કે દુઃખ લેવાઈ જાય છે. ડિપ્રેશનના ભાગમાં મને દુઃખ થાય છે જયારે ડિપ્રેશનમાં હોઉં, ત્યારે જયારે એલિવેશનનો ભાગ હોય ત્યારે સુખ થાય છે. તે જયારે સુખ લઉં પછી મમ્મી સાથે કઈ બોલવાનું થાય, મમ્મી મને કઈ બોલે તો ત્યારે એનું દુઃખ થઈ જાય છે. મતલબ જેટલું સુખ લીધું એટલું દુઃખ બી ભોગવવું પડશે, મારે એ પ્રશ્ન છે. ને એવું ના હોય, એકચ્યુઅલી સુખ હવે તમારે લેવાઈ જાય કે ભોગવાઈ જાય છે, દુઃખ લેવાઈ જાય છે કે ભોગવાઈ જાય છે, પણ પિનલ ને થાય છે ને તમે એનાથી જુદા. બસ આ રીતે આપણે છૂટું પાડવાનું રહે. જી જી. કશું ખસેડવાનું નથી, આ તમારે જાણવાના ભાગમાં રાખવાનું કે આ સુખ લેવાઈ જાય છે, સુખ ભોગવાઈ જાય છે, દુઃખ લેવાય છે, એ દેખાય છે. ખાલી જાણવાનો ભાગ રહે તમારો. જી સ્વામીજી. એટલે એ કોને થાય છે? પિનલ ને થાય છે. સુખ લેવાય છે કે દુઃખ લેવાય છે કે સુખ ભોગવાય છે કે દુઃખ ભોગવાય છે, પિનલ નો ભાગ છે, હું એનાથી જુદો છું. એટલે એ ડિપ્રેશન એલિવેશન માં પણ તમે તમારા સ્વભાવમાં આવી ગયા. જી સ્વામીજી. પેલા મને ડિપ્રેશન એલિવેશન થતું હતું, સુખ લેવાઈ જતું હતું, દુઃખ લેવાઈ જતું હતું, સુખ ભોગવાઈ જતું હતું, દુઃખ ભોગવાઈ જતું હતું.
હવે પિનલ એનાથી જુદો એવો શુદ્ધ આત્મા એટલે તમે આત્મામાં કહેવા. જી સ્વામીજી. કશું ખસેડવું નથી, ખાલી જેમ છે તેમ જોઈ લેવાનું છે, જાણી લેવાનું છે, સમજી લેવાનું છે. જી જી. આપણને જેમ છે તેમ દેખાતું નતું, જેમ છે તેમ સમજાતું નતું. જી. હવે આપણને જેમ છે તેમ દેખાય છે, જેમ છે તેમ સમજાય છે, એટલે આપણે આત્મામાં કહેવાય. બસ એટલે આપણે આત્મામાં આવી ગયા. જી સ્વામી. આ રીતે છે, કશું ખસેડવા નથી, ખાલી એ સંયોગ ને આપણે સમજી લેવાનો ભાગ રહે કે આ શું છે કે શું નહીં. જી જી. એ સમજાઈ ગયું એટલે કામ થઈ ગયું. જી જી. પિનલ વાત સમજાય કે ના સમજાય? જી સમજાય સ્વામીજી, સમજાય. એટલે ડિપ્રેશન નો ભાગ પિનલ ના છે, એલિવેશન નો ભાગ પિનલ નો છે, અને ડિપ્રેશન એલિવેશન થી પર એવો શુદ્ધ આત્મા છું. કારણ કે હું કાયમ નો છું, હું કાયમ નો છું, જતો આવતો નથી. જી સ્વામીજી. હવે જતો આવતો હોય ત્યાં ડિપ્રેશન એલિવેશન હોય, પણ હું કાયમ નો છું ત્યાં ડિપ્રેશન એલિવેશન ના હોય. જી સ્વામીજી. જી. આપણે જોઈ લેવાનું છે, જાણી લેવાનું, સમજી લેવાનું છે. જી જી. ડિપ્રેશન એલિવેશન જે જળ અને ચેતન નદી કાવથી ત્રીજી વસ્તુ ઉભી થઈ છે એના આધારે છે બધી. જી જી જી. દાદા એ ત્રીજી વસ્તુ જે ઉભી થાય છે ત્યાં ઘડી તમને બાય રિલેટિવ પરથી પિનલ જો બાય રિવલ પરથી શુદ્ધ આત્મા જો જગત ની અંદર વ્યવસ્થિત શક્તિ કરતા છે એટલે એ તમને જોનારા બનાયા. જી. એટલે ત્યાં ઘડી પછી તમે બોલો કે ભાઈ આ પિનલ ને થાય છે અને હું એનાથી જુદો એવો શુદ્ધ આત્મા છું. હા જી. બંધ થાય એટલે આત્મામાં છે, ચાલુ રહે એટલે આત્મામાં નથી, એવી નથી, એ જોનારા શુદ્ધ આત્મા. જી સ્વામીજી. એકલી બહુ રહી છું, નાની હતી ને ત્યારથી મમ્મી મને ફ્લેટમાં તાળું મારીને જતા રહેતા, હું એકલી વધારે રહી છું એટલે ઘરમાં એકલી વધારે રહી છું ને બીજા બધા સાથે સંપર્કમાં બી ઓછું, એમ ફ્રેન્ડશીપ બી ઓછી અને મારે કઝિન લોકો સાથે ભણવાનું બી ઓછું, તો મને વારંવાર એક વસ્તુ આવ્યા કરે કે મને વ્યવહાર નથી આવડતો. અને એ ડરના લીધે જ્યારે વ્યવહારમાં હોઈએ ને ત્યારે કઈ ને કઈ ગફલત થઈ જાય મને એવું લાગે છે. તો તમને બે પ્રસંગ કહું. એટલે એક તો મેં કાલે જ માર્ક કર્યું કે દાદાજીનો ફોટો જયારે બી આવે ને વોટ્સઅપ પર, તો આજુબાજુ આપતો પુત્ર ને જોઉં પહેલા, દાદાના દર્શન પછી હું કહું કે તું પહેલા દાદાના દર્શન કરીને આજુબાજુ જોઉં કે કોઈ આપતો પુત્ર છે, એમ કોઈ ઓળખાય એવા છે. તો આ એક મને ભૂલ મારી સમજાય છે કે જ્ઞાની પુરુષ ના દર્શન નથી કરતી પહેલા. નાવો જ એક બીજો આ વ્યવહાર ને લીધે મારો એક અનુભવ થયેલો કે અમે તીવરી સત્સંગમાં આવેલા, તમારા બી દર્શન થયેલા ત્યારે, એક જ વાર આવી હતી. તો ત્યારે સ્ટેશન પર બેઠા હતા ને આવતી વખતે, તો એક છોકરો હતો નાનો, તેણે એમ કીધું હતું કે મારે તો આપતો પુત્ર જ બનવું છે. તેની મમ્મીએ મને કીધું કે મારા છોકરા તો આપતો પુત્ર જ બનવું છે, અને મને આપતો પુત્ર પ્રત્યે એમ પહેલેથી જ બહુ જ માન છે. તો મને એમ થઈ ગયું કે આ છોકરો આપતો પુત્ર બનવા છે, એના માટે બી મને મનમાં માન થઈ ગયું. એટલે એને પૂછ્યું, તારે ચોકલેટ ખાવી છે, તારે આઈસ્ક્રીમ ખાવું છે, ચાલ આઈસ્ક્રીમ ખાવા જઈએ. ને હું પહેલેથી નાના બચ્ચાઓ સાથે વધારે રહેલી, જેટલું બી રહેવા મળ્યું ને મારથી ઉંમરથી નાના વધારે, ને મને ગમે પણ એમની સાથે વધારે કે આપણાથી ડર નહીં લાગે મને. તો માં આવું કીધું ને, તો મને લગભગ 3-4 વર્ષ પછી સમજાયું કે મારો વ્યવહાર આવો હતો ને કે ચાલ આઈસ્ક્રીમ ખાવા જઈએ. મને સ્વામીજી રિયલી એવું હતું મનમાં કે હું બુઢ્ઢી થઈશ ને ત્યારે હું યાદ કરીશ કે આપતો પુત્ર ને તો મેં આઈસ્ક્રીમ ખવડાવેલું, મારા મનમાં આવું હતું. પણ બીજા બધા આજુબાજુના ને વ્યવહાર કેવો લાગે કે આ છોકરી આ છોકરાને આઈસ્ક્રીમ ખવડાવવા લઈ જવા માટે કહે છે, તો આ વ્યવહાર મને નથી આવડતો. મારી મનની વાત બીજી હોય ને બહાર મારું વર્તન થી એનું ટ્રાન્સલેશન કઈ જુદું થઈ જતું હોય, એના લીધે હું ડરિયા કરું છું કોઈ સાથે બી વાત કરતા. બરાબર છે. મને સમજાવો કે આ વ્યવહાર બાબતે સમજ આપો. તો કે આ જે વ્યવહાર છે, હવે જ્યારે આ તમને થયું ત્યારે તમે જ્ઞાન લીધેલું કે નતું લીધેલું? હા લીધેલું, લીધેલું હતું ઘણા વર્ષો. જ્ઞાન લીધેલું તો પછી આ વ્યવહાર તમારે જ્ઞેય થઈ જાય. જી સ્વામી. વ્યવહાર જ્ઞેય થઈ જાય અને તમે જ્ઞાતા થઈ જાય. જી જી.
એટલે આ બધા વ્યવહારો તમારા હાથમાં રહ્યા નહીં, પૂર્વે તમારું જે કઈ પણ કર્મ છે એના આધારે આ બધું થાય તમારું. જી જી, એટલે આ વ્યવહાર તમારા હાથમાં રહ્યા નથી. જી, પણ બીજાના મનમાં સ્વામીજી ઊંધું ઉભું થાય છે, મારે એ પ્રશ્ન છે. બીજાને તો બીજાને તો બધું ઘણું બધું થાય, એની જોડે આપણે મતલબ નથી. આપણે તો આપણું જોવાનું ભાગ રહે. જી જી સ્વામીજી, આપણે આપણું જોવાનું ભાગ રહે. જી જી, બીજાને તો દરેક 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 નું દર્શન જુદું છે, દરેક નું જ્ઞાન જુદું છે. જી જી જી, આગળ તમે વાત કરો છો, પણ ધારો કે અમારા અમારા બધા વ્યવહાર ની વાત કરું. લગભગ બધા જ મહાત્મા ઓળખે. જી, આ બધા જ મહાત્મા ઓળખે, અને બધી વાતો સત્સંગ નહી થાય, બીજી કોઈ પર્સનલ વ્યવહાર ના થાય. હાજી, અમારા ઘરે મારે રહેવું છે કે તમારું આ છે તો મને પૈસા ની મદદ કરો કે આમ કરો, એવું કશું નહીં. બધું સત્સંગ ની વાતો, એટલે દાદા નો પરિચય એટલો, બધા મહાત્મા નો એટલો બધો પરિચય. હાજી, વાત સમજે કે ના સમજે? હાજી. હવે એ દરમિયાન પણ બધાને રિસ્પેક્ટ ને બધું રહે, દાદા એક્સપાયર થઈ ગયા પછી પણ મેક્સિમમ મહાત્માઓ અમારા પેલામાં રહ્યા તમારું. હાજી હાજી, એટલે કઈ બી હોય તો પૂછવાનો ભાગ થાય, બીજું થાય, પછી કઈ જન્મ જયંતિ હોય, ગુરુ પૂર્ણિમા અને શોભાયાત્રા કાઢી હોય. હાજી, તો પહેલા પહેલા અમને આ પહેરાવે, અમને ઉચકી કરે, આ બધી વસ્તુ. હવે બીજા બધા ખરેખર પણ એટલા બધા લોક વ્યવહાર કે લોક પરિચયમાં હતા નહીં બધી વસ્તુ. હાજી હાજી, વાત સમજાય કે ના સમજાય? હાજી હાજી, કઈક માઇક આપવાનું થાય, બીજું થાય, કઈક હોય તો લઈ જવાનું ગાડીમાં, અને બધી વસ્તુ થાય. વાત સમજાય ને? અને કઈક ને કઈક બધા વાતાવરણ બહુ સરસ બની ગયું. તમે જેમ કીધું માટે લગાવો, અમારા પરિચયમાં ખરા, કુરદીપક ને અમારા પરિચયમાં, એટલે અમને ઉચક્યા. અમને ઉચક્યા અને આખી શોભાયાત્રામાં ઉચકી ને કરી બધી વસ્તુ. અમુક લોકો પર્સનલ લઈને વાત પણ કરી બધી વસ્તુ, અને સાયન્ટિફિકલી સમજાવતા, અને થયું કે ના બહુ કરેક્ટ છે બધી વસ્તુ. હાજી હાજી, વાત સમજાય કે ના સમજાય? હાજી હાજી, એને ઉચકવાનો ભાગ બતાવ્યો, પૂજાવાનો ભાગ ને બધું બતાવ્યો, એને સમાધાન થઈ ગયું બધી વસ્તુ. વાત સમજાય? હાજી હાજી, મેં કીધું રસ્તે જતા કોઈને ઉચકે ખરા કે ના, કઈ ને કઈ પરિચય છે, ઓળખાણ. તમે પણ લોકોના પરિચયમાં કઈ રીતે આવશો તો તમને ઉચકશે બધી વસ્તુ છે. પણ સામાન્ય રીતે બધાને દેખી તો ભાગ લાગે, એટલે કે આ પૂજાવા નીકળે ને આ બધી વસ્તુ નીકળે. વાત ને કે ના સમજાય? હવે પૂજાવાનું ભાગ ને બધું તો કેવું હોય કે ઘણી વાર આપણે અમુક લોકોના વ્યવહાર તમે જોયા હશે, કદાચ તમે લોકોના પરિચયમાં છે, આપણા વ્યવહાર જોયા હોય, અમુક બધું સરસ ને બધું હોય, તો સામેનાની કોઈ પરિસ્થિતિ જોવે જ નહીં કે હું મહિના પછી તમારા ત્યાં 10 દિવસ રોકાઈ, પછી આમ છે, પછી મને સ્ટેશનમાં લેવા આવજો, પેલા કરજો, પેલો કરજો, પેલું કરજો. પેલાના સંજોગોને કશું જોવાનો ભાગ જ ના બને તમારે બધી વસ્તુ. હાજી હાજી, વાત સમજાય કે ના સમજાય? સમજાય, કોઈને દેખાય નહીં, એક વસ્તુ કોઈને દેખાય નહીં. હાજી, તો પેલા ને અનુકૂળ છે, તમને સ્ટેશન લેવા આવવાની અનુકૂળતા છે, તમારે ત્યાં 10 દિવસ રાખવાની અનુકૂળતા છે, તો એવું કશું પૂછેલું જ ના હોય. હાજી, તો એને શું કહેવાય? તમને આવું દેખાય ના કહેવાય? તમે તો કોઈ દિવસ માથે જ નથી પડતા. એ તો એક આપતો પુત્ર કીધું કે અમે એટલા બધા પ્રયત્નો કરે કે કોઈ પણ રીતે તમારી પાસે માઇક આવું ના જોઈએ, એમ છતાંય ફરતું ફરતું અમે એટલા બધા એટલા બધી માયા રચી હોય, તમારી પાસે અપ્રયત્ન દશાએ તમારી પાસે માઇક આવી જાય. માઇક આવી જાય, બરાબર છે. એટલે સુધી એક આપતો પુત્ર મને વાત કરી કે અમે એવું પ્લાનિંગ કરી કે તમારી પાસે માઇક ના આવે. ઓકે, સમજાયું સમજાયું સ્વામી. એટલે મેં કીધું કે આ પેલા ને અનુકૂળતા છે કે નહીં, પેલા જયારે માથે નાખી દે કે હું તારે ત્યાં 10 દિવસ રહેવાનો છું, મને સ્ટેશન ઉપર લેવા જો, આ ઉચકવાનો ભાગ છે, કોઈને દેખાય જ નહીં, કારણ કે ખબર ના પડે મેં. હાજી હાજી,
તમારે કેરી લેવી હોય તો તમારે જમીનમાં નાખવા ને અમુક પ્રક્રિયા થયા પછી કેરી મળે તમારે. જી જી. દરેક મહાત્મા ને કે દરેક આપતો પુત્ર ને થાય કે આ ક્ષણે હું શ્યાદવાદ થઈ ગયો. હાજી. આત્મને એટલે કઈ બી સત્સંગ કે વાત ચાલે તમારા બધી વસ્તુ વાત ને એને લોકો હાર પહેરાવે કે બધી વસ્તુ છે એ રીતે બધી વસ્તુ. શરૂઆતમાં તો અમારે તો આ દાદા નું વિજ્ઞાન સમજાય તું કશું નતું વાત સમજાય. દુષ્પ્રચાર થયો એ પછી એને પ્રચાર કર્યો કે અમે આવું માનતા હતા પણ ખરેખર આવું નથી એવું કોઈ કહેવા નીકળ્યા નથી પણ બીજું કઈ દીધું છે કે પૂજાવા નીકળે કારણ કે એ તો બન્યા કરે બધી વસ્તુ આપડે જાણવાનું રહે કે બીજું રહે તમારે બધી વસ્તુ. હા સ્વામીજી તો એ ક્લેરિફિકેશન કરવું પડે ને આવું બોલાઈ ગયું હોય કઈ નહીં કરવાનું કારણ કે એ લોકો તો એની મસ્તી જ હોય. હા એક આપતો પુત્ર મને વ્યક્તિગત વાત કરી હતી તો એને સમજાય તો એને બહુ સમાધાન થયું આ તું એને તો એટલે સુધી કહ્યું કે તમારું ઓબ્ઝર્વેશન નિરીક્ષણ એટલું જબરજસ્ત છે કે કોઈનું પણ નથી આવું એમ. જી જી. મેં તો અનુભવ ઉચકવાનો અને પૂજાવાના ભાગનું સમજાયું કે એવું તો નિરીક્ષણ મેં આવી કલ્પના નથી કરી કે આવો જવાબ મળશે એમ કે મને કુલમકુલ ઉચક્યું છે એટલે તમે સ્વીકારશો ભૂલ કે ના આવે ફરતી તે નહીં કરવું એમ તો અને આ ઉચકવાની ને પૂજાવાની પરિભાષા તમે બતાવી દીધી વાત સમજાય એટલો બધો ખુશ થઈ ગયો એને એ વ્યક્તિગત આવ્યો હતો એને ખુલાસો ને બધી વસ્તુ આપી દીધી. હાજી. આ બધી વસ્તુ સમજાય ખબર ના પડે તમારે કારણ કે તમે તો બે થી જુદા થઈ ગયા. રોકો છો એ પૂજાવાનો ભાગ થાય છે કારણ કે અંડરલાઈન થાય ને કોઈનું ધ્યાન થાય છે. હાજી હાજી. અને પેલું તો ચાંદલો કરે ને હાર પહેરાવીને આગળ નીકળી જાય તો કોઈનું ધ્યાન જ ના જાય. પેલું તો બતાવે કે જો આ બધાને આવું છે પણ મારે આવું નથી બધું. હાજી. પૂજાવાનો ભાગ છે કે પૂજાવાનો ભાગ થયો. જી. અહંકાર જ છે ત્યાં. અમે જે સ્ટેજ મળ્યું છે આપતા પુત્રનું કે જે મળ્યું છે ત્યાં પછી સહજ થઈ જવાનો ભાગ હોય કે ના હોય. હાજી. એ ક્રમિક માર્ગ માં ગયા એટલે ક્રમિક માર્ગ તમે ગમે તેટલું રોકટોક કરશો તો એ કઈ ને કઈ કરશે તમારું બધું. હાજી. વાત સમજાય કે ના સમજાય. હાજી હાજી સ્વામી. તો બધા હાર પહેરતા હોય ચાંદલો કરાવ હું રોકું તો ખરેખર હું અપૂજ્ય છું કે પૂજાવાનો ભાગ જ થયો બતાવવા જેવું છે કે મારે પૂજ્યતા નથી જોતી એ જ મોટા મોટી. હાજી હાજી. હવે તમે આત્મા થઈ ગયા બાય રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી હું ઇનલ છું બાય રિયલ પણ શુદ્ધાત્મા છું તો બાય રિલેટિવ વ્યૂ પોઈન્ટ શબ્દ એ બહુ નાનો છે કે બહુ મોટો શબ્દ છે. બહુ મોટો છે. બહુ મોટો શબ્દ છે. રિલેટિવ એટલે ચાર ગતિ ને 84 લાખ યોનિના જીવો આવી ગયા. ચાર ગતિ ને 84 લાખ યોનિના જીવો ને પણ રિલેટિવ માં મૂકી દીધું. હાજી. એટલે હવે કોઈ તમને હાર પહેરાવ કે બીજું કરે કશું એવી રીતે અલિપ્ત રહેવા જાવ ને તો ઉપરથી વધારે ફસાઈ જાવ તમારું. જી જી જી. પેલું તો કશું નહીં બદલાઈ જાય પૂજ્ય ભાવ ઉભો થાય ને અપૂજ્ય ભાવ ઉભો થાય બે નાટકીય રીતે જોવાનું જ રહ્યો કે બીજું કઈ રહે તમારા બધું જોવાનું રહ્યો. સામાન્ય રીતે બધા એક સંસ્થામાંથી છોડીને બીજી સંસ્થામાં આવે છે બીજી સંસ્થા છોડીને ત્રીજી સંસ્થામાં છે તો મારા તમાશો જોયા જ કરવાનો ને કે મારે રોકટોક કરાવવાનો રે. નહીં આપણે તો જોયા જ કરવાનું. આ બધા ભાવા ભાવ છે એ ભાવા ભાવ સ્વીકારીએ જ નહીં વાત સમજાય ને. લૌકિક વ્યવહાર છે લૌકિક સંજ્ઞા છે વાત સમજાય. જી જી. હું અલગ શું કામ પડું.
हाँ जी हाँ जी समझाए हाँ जी हाँ जी તેમ છતાંય બરાબર છે કોઈ ના લગાવે તો બરાબર છે પણ તેમ છતાંય સમા પૂજાવાનું છે કોઈને ખબર જ ના પડે તમારું હાજી એના કરતા જે સમૂહમાં ચાલ્યો જતો ચાલે તને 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 જીવતા ભગવાન મળ્યા છે ને વિજ્ઞાન મળ્યું છે વિજ્ઞાનમાં આવું બધું કરે તેમ છતાં ક્યાંય તું લટોઈ ને જી જવાનો ક્યાંય બરબાદ નથી થઈ જવાનું હાજી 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 એવું સમજાય નહીં એટલે લોકોનું આપણે જોવાનો ભાગ નથી તેમ છતાંય અમુક લોક સંજ્ઞા છે કે લોક વ્યવહાર છે માન્ય નથી એમાં આપણે જરા સજગ રહીએ તો સારું કહેવાય જી સ્વામી કાચા પડીએ તો આપણે યુટર્ન છે પ્રાયશ્ચિત્ત પસ્તાવો કરી લેવાનો ભાગ રહે પણ ગભરાતા ગભરા તો કોઈ વ્યવહાર નહીં કરવાનો ગભરામણ બહુ થઈ જાય છે સ્વામીજી મને કસે બહાર જવાનું હોય તો એટલી ગભરામણ થાય જે ગભરામણ થાય છે ને તો એની પાછળ આ નથી પણ જે લઘુતા ગ્રંથિ ગુરુતા એટલે બધી ભૂલો બહુ થઈ છે ને ભૂલો ને તમે એના પ્રતિક્રમણો નથી થયા ભૂલો સ્વીકાર નથી થયો એટલે આ ભય લાગે છે તમને વાત સમજાય કે ના સમજાય જીવનમાં એ ભૂલો ના હિસાબે તમને ભય લાગે છે સમજાય કે ના સમજાય એ ભૂલો સમજાતી નથી ભૂલો દેખાતી નથી હવે સમજાતી કે દેખાતી નથી એટલે એના યથાર્થ આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન નથી થયા તમારું દોષ છે અપ્રત્યાખ્યાની દોષો છે હવે એ તમને સત્સંગ દ્વારા તમારે ભૂલો દેખાય કે સમજાય એના પ્રતિક્રમણ થાય અને એના પ્રત્યાખ્યાન થાય તો ધીમે ધીમે પછી ભો ભડકાટ જતો રહે આમાં સ્વામીજી એવું છે ને નાના હતા ને તારે મમ્મી પપ્પા ખીજવાતા બહુ કે કોઈના ઘરે જઈએ તો તોફાન નહીં કરવાનું કોઈ ઘરે આવે તો નહીં એટલે મારે મમ્મી પપ્પાનો ભય બહુ છે તો એમના પ્રતિક્રમણ કરવાના બાકી છે મારે એમ કહું છું હા બધું કરવાનું રહે બધું એ કરવું પડે બરાબર જે ભય ઉભો થાય છે ને ભૂલ હોય તો ભય હોય હાજી હાજી દાદા બહુ મને સમજાતું જ નથી દાદા સ્કૂલ દાખલો આપતા હતા કે સત્સંગમાં જવાનો અડધો કલાક મોડું થઈ ગયું એટલે સાધન લઈને નીકળો ઉતાવળે ગયા અને કોઈને ટક્કર વાગી ગઈ પોલીસ કે કોઈ છે નહીં એટલે ધીમે નીકળી ગયા અડધો કલાક કલાક પછી પોલીસ આવે તો ભય કોને લાગે તો કે આપણને એકલાને જ લાગે કારણ કે આપણે એક્સિડન્ટ કર્યું એટલે ભૂલ માટે ભય છે માટે ભય લાગે છે બરાબર આજે તમને બીક લાગે છે એ બધી ભૂલો છે હવે એ ભૂલો દેખાતી નથી સમજાતી નથી હવે તમને દ્રષ્ટિ મળી એટલે હવે દેખાય છે ખરું કરતા નથી ભૂલ અત્યારે પણ ભૂલ દેખાય છે ભૂલ દેખાય છે ત્યાં આગળ તમે એમ માનો છો કે હું ભૂલ કરું છું હાજી એટલે ભૂલ દેખાય છે એના પ્રતિક્રમણો કરી લેવાના રહે એટલે પ્રતિક્રમણ થાય અને પ્રત્યાખ્યાન થાય તો પછી ભો ભડકાટ જ જતો રહે હાજી હાજી વાત તમને કે ના સમજાય જી જી શક્તિ અને આશીર્વાદ આપો સ્વામીજી આ નીકળી જાય મારે ડર આ બધા મારા ખૂબ ખૂબ આશીર્વાદ છે કે બધું વિલય થઈ જાય જી સ્વામી જી પગે લાગુ છું જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જયમેશનજી જય સચ્ચિદાનંદ મહાત્માઓ જયમેશનજી આપકા સત્સંગ મેં બારંબાર એક શબ્દ કા ઉચ્ચાર હોતા હૈ અભી ભી આપને કિયા હુઆ હૈ મારું શું થશે મેરા ક્યા હોગા એક ઇન્સિક્યુરિટી ફીલિંગ જો હોતા હૈ મહાત્મો કે લિયે વો સબસે બડા એક ઘાતક હૈ અપને વ્યવસ્થિત શક્તિ કા જો રહે નહીં પાયા ઉસકા એક સૂચન કરતા હૈ દાદા ભગવાન કી પાંચ આજ્ઞા ચૂક ગયા હૈ क्योंकि ये भय तो नहीं होना चाहिए ना व्यवस्थित शक्ति के अंडर में है तो ये तो हम आध्यात्मिक में मतलब अपने अक्रम विज्ञान में समझा लेकिन लौकिक व्यवहार में आज की तारीख में हम जैसा मनन करते हैं तो देखा जाएगा तो आज की तारीख में जो ज्वाइंट फैमिली का जो था कॉन्सेप्ट वो धीरे धीरे लुप्त हो गया ऑलमोस्ट अभी न्यूक्लियर फैमिली में आ गया मतलब सिंगल फैमिली में आ गया उसमें से भी बच्चे लोग कैरियर बनाने के लिए दूसरे शहर में चले जाता है और दूसरा मतलब विदेश में भी चला जाता है जिसका जो समर्थ है उस हिसाब से चला जाता है तो अल्टीमेटली जो रिटायरमेंट प्लान जो बोलता है ना 65-70 के आसपास जो होता है उन ओल्ड एज जो प्लान होता है उसमें ये एक ट्रेंडिंग टॉपिक है जे कैसे अभी रिटायरमेंट और ओल्ड एज प्लान कैसे करें तो ये तो मैंने इन जनरल बात किया ये प्रॉब्लम मेरा सर्कल में भी है मेरा फैमिली में भी है आज की तारीख में मेरा वाइफ की तरफ से वो चार भाई बहन है दो बहन और दो भाई है और चारे चार का बच्चे लोग जो है ना विदेश में है इंक्लूडिंग माई
तो ये उसमें से एक बड़ी बहन है जो कनाडा में उसके लड़का के साथ रह गया, और बाकी तीन हम हैं, दो बहन और एक भाई जो इधर है अभी अहमदाबाद में, दो है हमारे एक भाई है और दूसरा एक भाई कलकत्ता में है, लेकिन सबके सब बच्चे लोग बाहर हैं। तो ये जब भी मिलते हैं वो क्या प्लान है क्या प्लान है, वो एक ट्रेंडिंग टॉपिक्स है। तो मैं तो चुपचाप रहता हूँ, मैं तो मतलब ऐसा आपको मालूम है जो भाई जो आगे होगा वो देखा जाएगा। मेरा सन भी पीछे पड़ा है जे अभी तुम लोगों को लिए मैं फाइल कर देता हूँ, ग्रीन कार्ड मिल गया उसको भी, सिटीजनशिप शायद मिल जाएगा एक आध साल में। तो लेकिन मेरे को जब पूछता है मैं उसमें हाँ ना कुछ बोल ही नहीं पाता हूँ, लेकिन मेरा वाइफ का पूरे के पूरा उस साइड पे उसका ओपिनियन है, व्यू पॉइंट उस साइड पे है। तो कितना हद तक मैं ये लोग के व्यवहार में भी इसको अप्लाई कर सकते हैं? हम तो समझते हैं कि हमारे हाथ में कुछ नहीं है, और जब जैसा होएगा वो सेफ्टी के हिसाब से अभी ढूंढने जाएगा तो अभी आज की वर्तमान भी हम खो जाएंगे। तो सुबीर जी क्यों छे के दरेक दरेक पुद्गल पक्ष छे दे तब कसु ना करे तो पुद्गल एनी रीते सेफ्टी खोड़ी नाखे। सुबीर जी बात समझे ने, पण पुद्गल पक्ष में पुद्गल सेफ्टी खोड़े छे पण एमां सेफ्टी ज नथी होती। એમાં સેફ્ટી જ નથી હોતી, વાત સમજાય કે ના સમજાય? બાકી તમે પ્લાન કરો નહીં, એ તો અંદર એ ટાઈપનું મિકેનિઝમ જ છે કે એ સેફ્ટી ખોળે જ છે। ના કે કમાતો હોય તો બચત કરે છે, પછી પૈસા કઈ ફસાઈ ના જાય એવી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરે છે, સારું વ્યાજ મળે કે બધી વસ્તુ કરે છે, અમુક રીતનું હોય તો કઈક જમીન ખરીદી લે છે, અમુક રીતનું હોય તો મકાન ખરીદી લે છે, એ બધું શું છે સેફ્ટી માટે જ છે બધું શું બરાબર એવી રીતે। અને આ બધું છે તો અડોસ પડોસ જોડે સંબંધ સારો રાખે, તમારા ત્યાં કામ કરનારા તો એની જોડે સંબંધ રાખે, શું બધું સેફ્ટી જ કરે છે રાઈટ। એમાં કઈ પ્લાન નથી કરવાનો, એને પૂતગલ નું બંધાણ જ એ રીતે બધી વસ્તુ કરે છે, વાત સમજે કે ના સમજે? તમે જોજો, તમે ધારો કે તમારા બધા છોકરા ફોરેન છે, પણ તમે જોજો અડોસ પડોસ માં તમારા સંબંધો સારા હશે ખરાબ હશે? કેલ્ક્યુલેશન મૂકે જ જોઈએ, છોકરા તો ક્યારે આવશે, પેલા ક્યારે આવશે તમારું રાઈટ રાઈટ, એની કઈ જરૂરિયાત હોય લગ્ન પ્રસંગ હોય કઈ જરૂરિયાત હોય તો એને કપડા આપો આવો, બીજું કરો ત્રીજું કરો, આ બધી વસ્તુ કરતા કેમ? એ સેફ્ટી માટે જ છે બધી વસ્તુ રાઈટ, વાત સમજે કે ના સમજાય? ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી છે, પણ તેમ છતાં એની દરસલ સેફ્ટી નથી। દરસલ સેફ્ટી તો પોતે પોતાને જાણે, અને પછી એના આધારે પરને જાણે, અને પછી એનું ભેદાંકન દે, અને પછી પોતાના રહીને પછી વ્યવહાર કરતો, એ દરસલ સેફ્ટી છે। બાકી બીજી બધી રીતે દરેક સેફ્ટી કરી જ લીધેલી છે, અને પ્લાન કરે કે ના કરે, ડિસ્કશન કરે કે ના કરે, દરેકે એની પોતપોતાની સેફ્ટી કરી દીધેલી છે। કોઈની જોડે કાંઈ પણ સંબંધ રાખે છે, 15-20 વર્ષના છોકરાઓ જોજો તો એકબીજાની જોડે સંબંધ રાખશે, અને પછી ધારો કે કઈક હશે ને, કે 2-5 વર્ષ સુધી એનો સંબંધ સારો રહેશે, પછી કઈક કોઈક સંજોગથી છૂટું પડવાનું થાય તો તમે એની વાર્તાલાપ કે એની વાણી સાંભળજો તો તમને ખ્યાલ આવશે। મેં મારા એમ કે બધા ભોગે મેં બધું તમારું કર્યું, પણ તમે મને રસ્તે મૂકી દીધા, આમ છે તેમ છે ફલાણું છે શું છે, એની પ્રત્યેક ચેષ્ટા સેફ્ટીની જ છે, પણ એમાં સેફ્ટી જ નથી તમારી બધી વસ્તુ રાઈટ, વાત સમજાય કે ના સમજાય? પ્રત્યેક કારણ કે તમે છો જ નહીં, સુબીજી છો જ નહીં રાઈટ, અને એને કાયમી કરાવવા જાઓ છો, એટલે બધી ચેષ્ટા સેફ્ટીની જ છે, પણ એમાં સેફ્ટી જ નથી। હવે સેફ્ટી ધારો કે સેફ્ટીની સેફ્ટી કરે તો પહેલા પોતે પોતાને જાણવું પડશે તમારે રાઈટ, પછી એના આધારે પરને જાણશે તો પછી સેફ્ટી સુબીજીની રહેશે ને આત્માની રહેશે તમારી। એટલે એનો પ્રત્યેક શ્વાસ ઉચ્છવાસ સેફ્ટી વાળો જ છે, કે ડિસ્કસ કરો કે પ્લાનિંગ કરો, એના દ્વારા સેફ્ટી નથી બધી વસ્તુ, વાત સમજે? તમે ધારો કે હોય કે તમારે વારે ઘડી અમેરિકા જવાનું કે બધું થતું હશે, તો શું તમે બિઝનેસ ક્લાસમાં જશો કે ઇકોનોમી જ જશો? ઇકોનોમી જ જાય, કેમ? છોકરાઓ ત્યાં કમાય છે, તમારે તમારા પૈસા વાપરો, તેમ છતાં કે ના આપણે બિઝનેસ ક્લાસમાં, અને આમાં કે બહુ મોટો ફરક નથી બધી વસ્તુ, વાત સમજે કે ના? અને હજી આપણે એટલા પરવશ કે લાચાર્ય નથી થઈ ગયા બધી વસ્તુ, તો એટલું ફરી આપકો રુક રહા હું,
सब आप तो रोक रहो, ये बिजनेस क्लास इकोनॉमिक क्लास आया ना, तो अभी अभी मेरा एक किस्सा बना। मैं आज आप जैसा बोला ना आप कौन सी क्लास में जाओगे, तो मैं बोला तो मैं तो इकोनॉमिक क्लास में जाऊं। तो जितना दफे मैंने क्या बोलते हैं अमेरिका टूर ट्रिप लगाता हूं, तो मैं जब टिकट लेता हूं तो इसका सॉरी इकोनॉमिक क्लास में कर लेता हूं। तो इस टाइम पे वो मेरा लड़का ने वो मम्मी को वो आराम देने के लिए वो बोला मम्मी तुम बिजनेस क्लास में मैं टिकट दो, पापा को ना बोल दो मैं ले दो, पापा को समझाओ। मैं बोला देख मैं अगर टिकट लू तो मैं तो इकोनॉमिक क्लास में लू, आप जैसा वो तर्क लगा ना जे मेरे को ज्यादा फेर नहीं पड़ता है, पहुंचने का टाइम तो एक ही है और जितना प्लेन में रहने का वो टाइम ही निकालने का, खाने पीना का भी बहुत ज्यादा कुछ डिफरेंस नहीं पड़ता है, तो आराम में भी बहुत ज्यादा डिफरेंस नहीं पड़ता है। तो उन्होंने मेरे को जबरदस्ती मतलब मामी के थ्रू मेरे को ये कराया, तो मेरा बिजनेस क्लास का टिकट उसने लिया। तो आप जैसा बोले ना मेरे को अगर होएगा तो मैं वही मतलब लगाएंगे कॉन्सेप्ट कि भाई हमको इकोनॉमिक क्लास में ही जाने का है। एनीवे यू कैन कंटिन्यू। એટલે સેફટી તો એના એના બ્લડ ની અંદર જ છે, એના અણુ પરમાણુ શ્વાસ ઉચ્છવાસ અને અસ્થિ મજ્જન બ્લડ માં છે જ, એ જે સેફટી માને છે એ સુબીરજી ની સેફટી કરે છે, પણ સુબીરજી ની સેફટી પણ સુબીરજી આત્મામાં રહે તો સુબીરજી ની સેફટી વધારે છે, પણ સુબીરજી માં તો અનસેફ જ છે, તમારે ગમે તેટલું કરે તો અનસેફ છે તમારું, બરાબર હા તો ને। એટલે ટૂંકમાં એવું કહેવા માંગુ છું કે આમાં પ્લાન કરવાનું નથી, દરેક પોતપોતાની રીતે એના અણુ પરમાણુ શ્વાસ ઉચ્છવાસ અસ્થિ મજ્જામાં અને બ્લડમાં એ ઇનડાયરેક્ટલી લાઈફની સેફટીની પ્રક્રિયાઓ કર્યા કરતો હોય છે, રાઈટ રાઈટ, તમને અમુક ઉંમર દરમિયાન અમુક પ્રકારના પ્રસંગો મળે છે, તમને કઈક મેસેજ આપવા માંગે છે, જે સંજોગ ક્રિટિકલ સંજોગ આવે છે, ખરેખર ક્રિટિકલ સંજોગ નથી, પણ એ ક્રિટિકલ સંજોગોમાં કંઈક ને કંઈક તમને મેસેજ આપવા માંગે છે કે તમે કોઈ પણ રીતે આત્મામાં આવી જાઓ, રાઈટ, અને આત્મામાં આવી જાઓ તો તમારી સેફટી 100% છે, તમે ભૂલથી બહારની કોઈ પણ પ્રકારની સેફટી નહીં કરી હોય તેમ છતાં તમે આત્મામાં આવ્યા તો 33 કોટી દેવી દેવતાઓ તમારા સહાયમાં છે, રાઈટ રાઈટ, પણ એને આત્મા આવે આત્મામાં આવું અને 33 કોટી દેવી દેવતા સહાયમાં છે એ બિલીફ એને બેસતા બેસતા અનંત અવતાર લાગી જાય, રાઈટ રાઈટ, આ સમજે કે ના સમજે, એને તો એમાં કામ કરો એ સેફ છે, આમ કરો તો સેફ છે, તમે કોઈની ઓટોબાયોગ્રાફી વાંચો, કોઈનું પણ જીવન વાંચો, મોટા મોટા ઉદ્યોગપતિ હોય, મલ્ટી મિલિયનર હોય, બધાના પ્રોબ્લેમ્સ હોય, કોઈ ઠેકાણે કસા સેફટી વાળો ભાગ નથી, દગો ફટકો, કોઈ બી રાજાની હિસ્ટ્રી જુઓ કે કોઈ બી સિરિયલો જુઓ તમે બધી વસ્તુ, અકબરની સિરિયલ જુઓ હોય કે આપણે શિવાજીનું જુઓ કે અહલ્યાની જુઓ, બધાના દરેકના જીવનમાં પ્રોબ્લેમ્સ ને દગા ભટકાને વિસરત જાતો હોય, સિકંદર તો સિકંદરના જીવનમાં જુઓ કે આ તો બધી છે, સિકંદરના તો બહુ મોટો મેસેજ આપી દેતો કે હું આખી દુનિયા જીતીને આવ્યા હતો, પેલો એને ગુરુ તો એને અટેન્ડ જ નથી કરતો, આટલા ગુલામ છે આટલા આમ છે તેમ છે ફલાણું કે ટીકું છે, એ બધો તો અટેન્ડ નથી કરતો, અટાશ્ય કરે છે કેમ કરે છે, એટલે તો એને તો એને એને શિષ્ય એના ગુરુએ એને શિષ્ય એને કહી દીધું સિકંદર ને કે તું તો મારા ગુલામ નો ગુલામ છો, એટલે તો ચમકી ગયો, કે ક્રોધ માન માયા લોકો મેં જીતી લીધા છે વાત ને, અને તું એનો ગુલામ છો, તું મારા ગુલામ નો ગુલામ છો, ત્યારે એને ભાન થયું, ત્યારે પછી છેલ્લે કહે છે કે મારે અર્થી નીકળે ને તો બધું ખુલ્લું રાખજો, હાથ બાદ બધા ખુલ્લા રાખજો, કે જો આટલા બધા સાંભળ ભેદ ને બધું કર્યું અને આ બધું ભેગું કર્યું પણ હું કશું લઈ જઈ નથી શકતો, તે અમુક ક્રિટિકલ સંજોગો તમને કેવળ આત્મામાં બેસાડવા માટે આવે છે કે તમે જેમાં ખોળી છે વાત સમજે ને, જેનાથી તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ના આવે, એમાં પ્રોબ્લેમ આવવાના જ, તમે આત્મામાં આવી જશો પછી આના જ વ્યવહાર કરવાનો છે, પણ તમને કોઈ પ્રોબ્લેમ આવશે નહીં, આવશે નહીં એટલે અડશે નડશે નહીં, જેમ ઇલેક્ટ્રિકસિટી છે, પણ તમારી પાસે સ્લીપર ને લાકડા નો ઉપયોગ કરો છો, તમને કશું પ્રોબ્લેમ કે બાધક નહીં, રાઈટ, આ સમજાય કે ના સમજાય, પણ સામાન્ય રીતે એના અણુ પરમાણુ શ્વાસ ઉચ્છવાસ અસ્થિ મજ્જાના બ્લડમાં એની સેફટી સિક્યુરિટીની બધી પ્રક્રિયાઓ કરતો હોય,
અને કશું ના હોય તો તમે જે જગ્યાએ જોબ કરતા હતો તમારા આજુબાજુ મિત્રો તમને ગાઈડ કરશે જ. કશું ના તો જે કંપનીમાં હોય ને કંપનીમાં જે એકાઉન્ટન્ટ હોય ને એ કહે કે સાહેબ કેમનું છે કે આ બધું છે પણ કે મારી વાઈફ LIC નું એજન્ટ છે, તમે આમ આ કરશો તો તમને ફાયદો થશે, રિટાયરમેન્ટ પછી આ મળશે તે મળશે, એ રીતે બી તમને કઈ રીતે બી તમારી પાસે પોલિસી કરાવશે ને બધી વસ્તુ કરશે. પછી ત્યાં તમારે વિચારવાનું કરવાનું રહ્યું, તમારે તમારે તો ખાલી આત્મામાં જ રહેવાનું છે કે બીજું રહ્યું તમારે શું બી. આપણે અંદર સમજવાનું કે સેફટી આ દાદાના જ્ઞાન ના આધારે છે, બીજી કોઈ વસ્તુ એની સેફટી લાંબી નથી. હવે એ રીતે તમારી આખી સમજણ ઉભી થશે ને તો મનમાં તરંગો ને કે આડાવડા કે નેગેટિવ બધા વિચારો આવશે ને, વિચારો નહીં આવે, તમને પ્રોબ્લેમ નહીં આવે. પણ તમે તમારી રીતે બુદ્ધિ ની રીતે સેફટી કરવા જશો તો જયારે કોરોના આવશે કે ભૂકંપ આવશે કે બાઢ આવશે કે બીજું શું આવશે, તમારે મંદી આવે એટલે ઘણી બધી કંપનીઓ અને બેંકો ઉડી જાય, તમારે બુદ્ધિના લેવલે કરે તો તમારે સુસાઇડ કરવાનું કે બધી વસ્તુ આવશે. રાઈટ રાઈટ. અને તમે દાદાના જ્ઞાન પ્રમાણે કરો તો આવી પરિસ્થિતિમાં તમારે કોઈ પ્રોબ્લેમ નહીં આવતી. રાઈટ. અમે જો અમેરિકામાં તમારે મંદી આવી હતી તમારે અને ઘણા બધાની જોબો ને બધું જતું રહ્યું ને ઘણી બધી બેંકો ઉડી ગઈ તમારે બધું, 15-20 વર્ષ પહેલા કે જયારે બી હતું તમારું, કેટલા લોકો સુસાઇડ કર્યું. પણ તમારે ઇન્ડિયન્સ જે હતા એ ઇન્ડિયન્સમાં બહુ જુદ એવા વ્યક્તિ મળ્યા, બધા એ મંદીમાં તમારી ચિંત લીધી અને બધા બહાર નીકળી ગયા. રાઈટ. કે એનું અંદર એ રીતનું ડેવલપમેન્ટ જ છે, તેમ છતાં એ બધી બધા સ્થૂળ ડેવલપ એડજસ્ટમેન્ટ બધા છે. રાઈટ. દરસલ પોતે પોતાને જાણી લઈને એમાં રહીને વ્યવહાર કરે તો પછી ગમે તેવું આધિવ્યાધી ઉપાધિ તો રહેવાની, કારણ કે જેમ પેલું કે ને કે ભરતી નો વોટ બધું આવે છે એ તો બધું આયા જ કરવાનું, ગમે તેવું હોય, તીર્થંકર ભગવાનની આરતી હોય કે ના હોય, એવું કરું કે આરતી હોય ત્યારે અમુક રીતનું આવે ને ગેરહાજરી હોય તો વધારે પડતું આવે બધું, પણ એ બધું આવવાનું જ, એમાં કઈ એ રોકાવાનો ભાગ જ નથી, કારણ કે દરેક વસ્તુ એના સમયે એક્ટિવ છે, કોઈ ડીએક્ટિવ છે જ નહીં. રાઈટ. એટલે પોતે પોતાને જાણી લે તો કામ છે, બાકી બીજું સેફટી તો ઇનડાયરેક્ટલી હું જઈને છું સ્પષ્ટ છે, એટલે કેને કે કોઈ પણ પ્રકારની સેફટી વાળો એની અંદર ભાગ હોય છે. એટલે મા બાપથી જુદા પડે છે એ શું છે, સેફટીના હિસાબે જ છે. મા બાપની જુદા પડે પાછા ભેગા આવે છે તો એ સેફટીના આધારે જ છે બધું, એને ખબર પડે છે પણ લાંબુ એ કરીશું તો નહીં થાય, એના કરતા મમ્મી પપ્પા જોડે રહેશે પાછું બરાબર થઈ જશે. એ તો પૂગલ પક્ષે છે એટલે એ બધી સેફટી તો એને રહેશે જ બધી. આપણને દ્રષ્ટિ મળી છે એટલે દ્રષ્ટિનો ઉપયોગ સાથે, એટલે પ્રાપ્ત સંયોગનો સુમેળ સાધીને સંભાવ નિકાલ કરવાનો છે, એટલે નવ કર્મ બંધ પડે અને જૂના કર્મમાં જ્ઞાતા દ્રષ્ટા પણ ઉભું થાય એ રીતે આપણે જોવાનો ભાગ રહ્યો. એટલે એમાં ખાલી તમારી પ્રત્યેક વ્યવહાર કે આવા બધા સંયોગ આવે એમાં તમારી સમજણ બરાબર કરવાની રહી, એ સમજણ તમારી સિક્યુરિટી છે. વાત સમજાય કે ના સમજાય? આપણે આપણે કીધું ને કે આ વર્તમાનતા એ તમારી સેફટી સિક્યુરિટી છે, વર્તમાનતા એ તમારા ડોલર ને રૂપિયા છે, વર્તમાનતા એ તમારી તમારા કેપિટલ ને મિલકત. હવે વર્તમાન તમે ના રહો તો કરોડો અબજ રૂપિયા હોય તો શું કામનું, બંગલા ને બધા જમીન હોય ને મા બાપ છોકરા બધા પણ કામ ના શું તમારે. અમે તો આ જોયું કે દાદાના પ્રયોગો જોયા છે, દાદાને ક્યાંય પરવસ્તા કે લાચારી આવી નથી, પૈસાના હિસાબે કે બીજા હિસાબે. દાદા તો ભાડાના મકાનમાં રહેતા હતા, પછી છેલ્લે છેલ્લે તમારે મકાન પોતાનું થયું તો હીરાબા તો કે હું તો આ ઘરમાં જ રહીશ, તો દાદા ક્યાં ફોર્સ ના કરે, ક્યાં જ રહ્યા તમે, અને ત્યાં સત્સંગ એપાર્ટમેન્ટમાં રહ્યા તમારે, ક્યાં ને ક્યાં એવું કશી સેફટી સિક્યુરિટી ને પોતે હાથમાં મળી પ્રાપ્ત સંયોગ સુમેળ સાધીને સંભાળ નિકાલ કર્યો, એટલે કોઈ પછી એવા નેગેટિવ વિચાર જ ના આવે કે શું થશે મારું, શું થશે કે આમ શું થશે. એટલે ઘણા બધા સંજોગોમાં એમને પ્રિન્સિપાલ બધા સિદ્ધ કરી દીધા, એટલે એમ કહે ને કે સ્ટીયરિંગ એના હાથમાં આવી ગયું કે H2O અને વાતાવરણ ભેગું થાય તો પાણી જ બને, ભગવાન પણ પાણી બનાવી શકે, હું જ બનાવી શકું, એટલે ક્યાં કોઈની તાકાત નથી કે કશું મને કોઈ મદદ કરે કે નુકસાન કરે, જેટલી મદદ કરે તે હિસાબે છે, નુકસાન કરે એના હિસાબે. એટલે એ રીતે એની જે બધી લાચારી ને પરવસ્તા હતી, જે સેફટી સિક્યુરિટી જેમાં છે જ નહીં,
ખોડતો તો એમાંથી ધીમે ધીમે બહાર નીકળે, અંદર ના બધા જે બધું વિચારો આવે ને અંદર બધું નેગેટિવ ફૂટે ને, બધું જાણ પણ બધું બંધ થઈ જાય. સુબીરજી પ્લાનિંગ ને બીજું કરે તો અંદર બધું ગાણ પણ બહુ જુદું હોય, અંદર જુદું હોય ને બહાર જુદું હોય. એવા કેટલાય મહાત્મા છે, કેટલી રીતે સેફ છે તેમ છતાં લાગે હું સેફ નથી, એવું એને રહ્યા જ કરે. બધા જ વ્યવહારો સરસ રીતે ચાલે પણ તેમ છતાં એવું રહ્યા કરે કે હું સેફ નથી. ત્યાં આગળ બુદ્ધિ નો ભાગ એ રહે, નિયમિત સત્સંગમાં સત્સંગ રખાય, ગુરુ પૂર્ણિમા ઉજવો, દાન પુણ્ય થાય, બધું થાય, કઈ બી થાય તો મહાત્માઓ તરત હાજર થાય, તેમ છતાં એવું લાગે કે હું સેફ નથી. આ બધી દરેક ની મર્યાદાઓ છે બધી, એટલે એના અણુ પરમાણુ શ્વાસ ઉચ્છવાસ અસ્થિ મજ્જા ના બ્લડ માં એની સેફટી કરતો જ હોય. આ કપટ ને વિશ્વાસઘાત શેના આધારે છે? સેફટી માટે જ કરે છે કપટ ને વિશ્વાસઘાત. ચોરીઓ કરવાનું બધું એ શેના આધારે છે? આ બધી વસ્તુ હોય ને, તમારી બધા વ્યવહારો કઈક હોય જ નહીં, તેમ છતાં અમુક રીતના વ્યવહાર કરે, કેમ કે આપડે કઈ કામમાં આવશે. એ શું છે? સેફટી સિક્યુરિટી. બીજું છે સત્સંગમાં આવવું હોય તો ટાઈમ નથી મળતો, વાત સમજાય કે ના સમજાય? પૈસાદાર મહાત્મા છે કે કહીએ છીએ તો કઈક બીમાર થયો કે બીજો ત્રીજો થયો તો ત્યાં જશે તમારું. સત્સંગમાં આવું હોય તો દૂર પડે છે, આમ છે તેમ છે, વાત સમજે કે ના સમજાય? બધું આવું બધું બારીકાઈથી જોઈ નહીં હોય. સુબીરજી કે જોયું છે? હા જોયું છે. વાત સમજાય કે ના સમજાય? આ બધું વધુ બધું બહુ જોવાનો ભાગ. આવું જોશે ને તો મારું શું છે એવું તમને વિચાર જ નહીં આવે તમારું બધું શું. અને આવું જોશે કે આવી આવી વૃત્તિ છે માટે પ્રોબ્લેમ છે બધી વસ્તુ. બરાબર, વાત સમજાય કે ના સમજાય? આવી વૃત્તિઓ છે માટે પ્રોબ્લેમ છે બધી. ઘણા બધા એવા હોય સત્સંગમાં આવતા હોય પણ લાગે કે આ પૈસાદાર છે, ત્યાં જઈને પહેલા જય સત્યાંગ કરવાનું, આપતો પુત્ર પાસે છેલ્લે જય સત્યાંગ કરવા આવે. પણ એ બધું ઓબ્ઝર્વ કરવાનું નહીં બનતું હોય તમારે. અમારે તો આ બધું બને, તમારે બધું જોઈએ ને બધી વસ્તુ, ત્યાં ખબર પડી જાય. જય સત્યાંગ કરે 10 મિનિટ વાત કરે બધી વસ્તુ કે તમને યાદ કરતા હતા, આમ છે તેમ છે ને ફલાણું છે ઢીકણું છે, વાત સમજાય કે ના સમજાય? બરાબર. સુભીજી સમાધાન થયું કે ના થયું? हाँ, इसमें आपने जो लास्ट में बोला ना, ये जाएगा भी मेरा काम में आएगा, उसके लिए वो जाता है ना कोई. हाँ, तो ये मैं खुद को क्वेश्चन करता हूँ, मैं जब सत्संग के इतना भूखा हूँ तो मैं जब जाता हूँ तो मेरा ये सत्संग मेरा काम में आएगा, वो भी मेरे को एक खटका लगता है जी. सत्संग में काम में आएगा उस हिसाब से मैं सत्संग में जाता हूँ, लेकिन क्या काम में आएगा बाद में मैं खुद को कंसल्ट करता हूँ, वो मेरा बुद्धि का ही दखल हो सकता है. जे मेरा निश्चय में प्रकृति के लिए काम में आएगा. मैं ये व्यवहार दृष्टि के हिसाब से मैंने नहीं देखा जे मेरा सत्संग मेरे को व्यवहार में कुछ. सत्संग એટલે શું કરે છે? સત્તમાર હો ને એટલે કોઈ ભી વસ્તુ કરવી હોય તો કરી શકાય. કોઈ ભી વસ્તુ બનાવી હોય તો બનાવી શકાય. હવે સત એટલે કાયમ વિનાશી કે પરિવર્તનશીલ, એ સત સત છે ને, કાયમી છે. કાયમી છે એટલે હવે કાયમી છે એટલે હવે તમારે કોઈ વસ્તુ બનાવી તો બનાવી શકાય કે ના બનાવી શકાય? બનાવી શકે. હા, એટલે હવે અમારે ને કોઈ ભી તમે કાર્ય કરવા જાવ તો સફળતા જ મળે. હા હા, પણ તમે જૈમેશમાં કે સુબીરજીમાં રહીને કરવા જાવ તો કાયમી છે જ નહીં, કેવી રીતે સફળતા તમને મળશે? તમે અમુક ઇક્વેશન મૂકીને તમે સેફ છો તેમ છતાં તમને ઇનસિક્યોરિટી જ લાગશે તમારું. રાઈટ, આ સમજાય ને? તમારા પાસે કરોડ રૂપિયા છે ને એના વ્યાજ આવે છે, તો આ બધું કરવા છતાં, દાન પુણ્ય કરવા છતાં, વર્ષમાં એકાદ બે સત્સંગ કરવા છતાં બી તમારે એ વ્યાજ એ છે મૂડી વપરાતી નથી, તેમ છતાં તમને ઇનસિક્યોર લાગે. રાઈટ, આ સમજાય કે ના સમજાય? અથવા તો તમે ડિપોઝિટ હશે ને કઈક ડ્યુ થતી બીજું તો થયું હશે, અને એની એ જે કઈ બીજે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તો એની એકાદ દિવસ કે બે દિવસ કે અઠવાડિયા સુધી એની રિસિપ્ટ નહીં આવે ને તો એને ઊંઘ નહીં આવે. અઠવાડિયા સુધી રિસિપ્ટ ના આવે ને તો ઊંઘ ના આવે તમારે. એટલે આવી બધી ઉપાધિઓ છે, વાત સમજાય કે ના સમજાય? કશું પ્લસ માઇનસ ના કરી શકે, વાત સમજાય?
રાઈટ એટલે એની સમજણ કેવી છે કે ધારો સત્સંગ રાખ્યો હોય અને 500 માણસ એનું એસ્ટિમેટ હોય ને બધી વસ્તુ 500 માણસ આવે એટલે 500 માણસ જમાનો છે તો એ 500 માણસ આવી ગયા કે 500 ની જગ્યા 600 આવે તો બીજી રસોઈ બનાવીને જમાડે પણ હવે કઈ એસ્ટિમેટ આપ્યો કે 500 માણસ આવે જેના બધા 100 જ માણસ આવે તો 400 માણસ બગાડશો એવી ભાષા બોલશે 500 માણસ ની જગ્યા 100 જાય તો વાંધો શું છે તારો તો 500 માણસ ને ખવડાવે તો તારો ભાવ પૂરો થઈ ગયો પણ ત્યાં એ બગાડ શબ્દ વાપરશે બોલો હવે આવી આ સમજણ છે એટલે એ ગમે તેટલો સિક્યોર છે તેમ છતાં ઇનસિક્યોર છે એટલે ભાઈ 400 નું બક્યું તો બી ઘણી બધી સંસ્થાઓ છે વૃદ્ધાશ્રમ છે બીજું ત્રીજું છે ત્યાં જાઓ તો એ ત્યાં લોકોને કરીને આપી દો તો ક્યાં વાંધો આવે તમારો દેશ તેમ છતાં કે 400 માણસ નું આ વ્યવસ્થા કરી પણ 400 માણસ નું વધારે બનાવી દીધું બગાડ થયો આમ છે અને બધા આવે તો બગાડ નથી બોલતા હવે આ સમજણ થી તમે સિક્યોર કેવી રીતે થઈ શકવાનો છો રાઈટ સુગુરજી વાત ને હવે સત્સંગમાં તમે સત્સંગમાં એટલે તમે કાયમી ભાગમાં રહ્યા હવે તમારે જે કરવું હોય જે બનાવવું હોય કે જે બનવું હોય તમે સહી શકશો સુબીરજી કાયમી નથી રાઈટ સુબીરજી દ્વારા જમીન ખરીદાય છે કે મકાન ખરીદાય છે કે લાખો કરોડ રૂપિયા છે કાયમ ના નથી ક્યાં તો એ તમને છોડીને જતા રહેશે ક્યાં તો તમે એને છોડીને જતા રહેશો તમારે સક્સેસ થવું છે તમારે સેફ્ટી સિક્યુરિટી કરવી છે તો કાયમ ના ભાગમાં રહીને વ્યવહાર કરો તો ગમે તે કરવું હોય તો કરી શકો રાઈટ હું છું જ બધું છે તેમ છતાં હું છું ભગવાન મહાવીર નો પ્રસંગ છે કે ભાઈ એમ થાય કે ઐશ્વર્ય છે વૈભવ છે વાંચું મન વચન કાય છે આત્મા છે બધી વસ્તુ છે તો હવે આત્મજ્ઞાન થયું છે એટલે એને ઐશ્વર્ય નો વૈભવ હોય પણ તેમ છતાં છે અમુક સમય પછી જતું રહે વાંચું ને તો કે ભાઈ હું તો છું ને વાંચું ને જાણે પછી કરતા કરતા સંજોગ એવું બને કે એક હાથ કપાઈ જાય તો કે એક હાથ તો છે ને આત્મા ઉપર શ્રદ્ધા બેસી ગઈ આત્મા ઉપર વિશ્વાસ બેસી ગયો બસ પતી ગઈ છે એનું પ્લાનિંગ થઈ ગયું પૂરું થઈ ગયું 33 કોટી દેવી દેવતાઓ એને હેલ્પ કરશે કારણ કે એની દ્રષ્ટિ શુદ્ધ થઈ અને દેવી દેવતાઓ જે ચોખ્ખા પુરુષ હોય એને હેલ્પ કરે બધી વસ્તુ રાઈટ ક્રોધમાન માં આવેલો વાળાને હેલ્પ ના કરે તમે દેવી દેવતાઓ નેચરલી છે સહજ છે હવે ક્રોધમાન માં આવેલો છે તો અહંકાર કરવું પડશે એટલે કપટ કરીને બધી સેફ્ટી સિક્યુરિટી કરશે અને આ તમારે એને હું છું ને બસ પતી ગયું એ કુદરતી થઈ ગયો એટલે 33 કોટી દેવી દેવતાઓ એને કામ કરશે બધું રાઈટ પણ ત્યાં સુધી દાખલો જતો જ નથી અમુક રીતે તો આ બધું તમે જે કઈ પણ છો એ થઈ જાય છે તમે કરતા નથી તમને લાગે કે હું કરું છું રાઈટ વાંચું ને કે ના સમજાય લાગે કરું છું પણ ખરેખર થઈ જાય છે અભી ઇતના સબ જો આપને બોલા ઇતના તો એક 8 જન હૈ 8 જન કે અંદર એક જન જાનતે મતલબ મેં જાનતા હું બાકી 7 જન કા જો પ્રેશર હૈ ના उसको झीलना पड़ता उस टाइम पे मैं तो स्टेडी हूं मेरे को कोई तुम्हारी याद दृष्टि हो तो तुम्हें एने समझा तो एने फिट થઈ જાય हां ને ફિટ થઈ જાય હા તમને કે ના સમજે ને ફિટ થઈ જાય પણ તમે આ કન્વિન્સ નથી કરી શકતા તો એને ના થાય પોતે કન્વિન્સ નથી હે હા એટલે પોતે અમુક રીતે રિયલાઈઝ નથી થયું એટલે સામેનાની રીતે રિયલાઈઝ નથી કરી શકતા તમે ભક્તિભાવ છે પૂજ્યતા છે એટલે એ સારું છે ભક્તિભાવ પૂજ્યતા પણ છે ઇમોશનલ પણ છે એ ઇમોશનલ પણ તમે તમને સમજાઈ નથી શકતા વાત સમજાય કે ના સમજાય મારા ભાગમાં હું આટલું કહું તો બીજું માણસ સમજી જાય કે મેં તમને આ વાત કહ્યું તમને સમજાઈ ગયું કે ના સમજાઈ ગયું હા સમજાઈ ગયું મેં આ પ્રયોગ કરેલો છે માટે હું તમને આ સમજાવી શકું છું અને હજી બી તમે ક્રોસ કરશો તો હજી બી બારીકાઈથી સમજાવી શકું તાળા મારેલા નહીં
પૈસા હોય કે બધું હોય તો કશું તાળું મારવાનું કશું નહીં બધું છે, પણ કોઈ મારું ખાનું ખોલ્યું હોય, ખોલ્યું ના પણ અડ્યું હોય ને તો ખબર પડે કે પૂછું કોઈ અડ્યું છે તો કે આ મેં અડ્યો તમને. અને એમાં પછી આ દાદા મળે એટલે એ પ્રયોગ આખો સિદ્ધ થઈ ગયો, ક્યાં કશું જ નહીં બધી વસ્તુ. અમે જયારે દાદા માં આવ્યા ત્યારે અમે ભણતા હતા ને એ જ નહોતો, એટલે અમારી કેરિયર કે લાઈફ બનેલી નહીં. અને એમાં જ આવ્યા અને એમાં દાદા ના આખા સત્સંગમાં જ જીવન આખું ઉમી દીધું. આથું ને એને એ પેલી વિચાર ના કે ભાઈ અત્યારે તો આ છે પણ પછી 50 વર્ષ થશે, 50-60 વર્ષ થશે તો મારે શું થશે એવું કશું જ નહીં. એ કેરિયર બનાવી કે આમ બનાવી, એને કેન્દ્રમાં સત્સંગ, એવો નોકરીમાં ઇન્ટરવ્યુ આપ્યો તો પેલા એની કન્ડિશન મૂકી તો મેં કન્ડિશન મૂકી, મેં આ સેકન્ડરી વસ્તુ છે નોકરી, સત્સંગ એ મુખ્ય વસ્તુ છે. આ શું છે ને સત્સંગ ના ભોગે કશું નહીં થાય. મારા મને રાખવું હોય તો પહેલામાં પહેલા મારો સત્સંગ એ મુખ્ય છે ને આ નોકરી એ સેકન્ડરી છે. હા હું નોકરી રહીશ તો તમારું કોઈ કામ બગાડશે નહીં, પણ મુખ્ય મારું છે એ સત્સંગ છે, પછી નોકરી છે. મારી જવાબદારી છે, મને મારા બાપે મા બાપે મોટા કરે છે, ભણાયા કરે છે, તો મારે એની જવાબદારી છે, તો એની મારી જવાબદારી પૂરી કરવાની છે. એ રીતે આ બધી વસ્તુ છે, હું આટલું કરીશ મારી જવાબદારી પૂરી થશે, મારા મા બાપ ની પૂરી થશે, અને તેમ છે મારું આત્માનું થશે. મુખ્ય મારું કામ છે સત્સંગ, અને આ એક જવાબદારી છે. તો એ બીજું છે ગૌણ છે નોકરી છે, તેમ છતાં એ નોકરી દરમિયાન તમારે કઈ કમ્પ્લેન નહીં આવે. હવે સત્સંગ દરમિયાન ધારો કે તમને એમ લાગે કે આ વધારે રજા પડશે તો પગાર કાપીને તમારે રજા આપવાનો ભાવ, આ તમને લાગે કે ના એવું નથી તો પગાર કાપ્યા વિના તમારે, પણ હવે પગાર નથી કાપતા કે બીજું કરો છો તો પછી ત્યાં આગળ કે આ નવા ભગતળા આવી ગયા આમ છે ને તેમ છે ફલાણું છે એવું બોલ્યા, નેગેટિવ સત્સંગ વિશે નેગેટિવ બોલ્યા, અને મને ખબર પડી એક મિનિટ પણ ત્યાં એક પલ માટે પણ ઉભો નહીં રહ્યો. આટલી મારી કન્ડિશન છે, પગાર વધારે આપો કે આમ કરો કે તેમ કરો કે ફલાણું કરો ટીકું કશું નહીં. સાચું ને, પણ આવું કોન્ફિડન્સ નહીં બોલી શકશો ખરા જોબમાં તમે. મારા સત્સંગ વિશે કોઈ ખરાબ ના બોલે એટલે હું જઉં છું ને, પણ સત્સંગ શબ્દ વિશે ખરાબ ના બોલે. આ ઉંમરે કઈ સત્સંગ કરવાનો હોય તો કેરિયર બનાવવાની લાઈફ બનાવવાની ના તે બધું, ના ભગત લડાઈ ગયા એવો શબ્દ સાંભળું તો ઉભો નહીં રહું. પતી ગયું, આ મારી સેફટી સિક્યુરિટી થઈ ગઈ. મારે ક્યારે પણ હાથ આ લાંબો નથી કરવો પડ્યો. મારી પાસે કોઈ વ્યક્તિ આવે તો મારી પાસે જેટલા હોય એટલા આપી દીધા છે કે ભાઈ હું મારી પહેલા સેફટી કરું, પછી એનાથી મારી પાસે 5% 10% વધારે હોય આપી દેવું નહીં, જે હોય બધું જ આપી દીધું. તેમ છતાં ક્યાંય કશો પ્રોબ્લેમ આવ્યો નથી. મૂર્ખ બનાવવાનો કોઈ કોઈને ઇમ્પ્રેસ પાડીને પ્રભાવ પાડીને કંઈક કરવાનું કશું જ નથી થયું. મારી બોડી લેંગ્વેજ થી તમને લાગશે કે ક્યાંય કોઈને ઇમ્પ્રેસ કરું છું કે પ્રભાવિત કરવાની પ્રક્રિયા જ નથી મળી. શું કહો છો સુબી? એટલે વસ્તુ સમજવાની છે, તેમ છતાં લૌકિક રીતે કરવાનું. પણ કારણ કે 8 જણા છે તો બહુ ઇઝીલી તમે એને સાયન્ટિફિકલી સમજાવી શકશો, પણ એ તમારો પોતાનો એક પ્રયોગ કરેલો હોવો જોઈએ. બરાબર એ વ્યક્તિ જે રીતે હતી અને મારે જે આપવું હોય પણ મેં આપ્યું નહીં, એને પસ્તાવા થાય, બીજા 5 જણા ને કહે, બધાને કહે, દુખી પણ થાય. કારણ કે આ દિન સુધી આજે એમ થાય કે 25-30 વર્ષ આજે એ ટાઈપ એ ટાઈપનો છોકરો જ નથી મળ્યો. કેટલી મોટી આપણી ગુડવિલ થઈ કે ના થઈ તમારો. હમણાં કોઈ ગયા હતા, વાત સમજાય કે ના સમજાય, કે વાત નહીં કરતો તો ફોન આવ્યો હતો કે મને આશીર્વાદ આપો, મારા છોકરાને આશીર્વાદ આપો. દુકાને કોઈ ગયા હતા જ્યાં જોબ કરતો હતો, એટલે આવી વસ્તુ છે કે અહીં દુકાને પગલા પાડો એમ કે ઘરે પગલા પાડો. ખુમારી જોઈએ બધી વસ્તુ. આ બધી આજે આ બધી જે તમે જેમાં સેફટી માનો છે સેફ છે જ નહીં બધી વસ્તુ. એ તો અંદર તમારી સમજણ સમ્યક હોય તો બરાબર છે, સમ્યક ના તો ગમે તો જો ને ચક્રવર્તી રાજા ને તમે જુઓ, આટલી રાણીઓ છે
ચક્રવર્તી પદે જોઈને જોઈ લીધું કે હાલ નરી દુઃખ જ છે, કઈ સેફ્ટી સિક્યોરિટી છે. તમે કોઈ પણ રાજાના ઇતિહાસ જોજો કે એના નજીકના લોકો એ બધો વિશ્વાસઘાત કર્યો અને રાજપાટ પડાવી લીધું હશે, બધું જોજો તમારું. એના મંત્રી હોય કે એનો કાકો હોય કે એનો મામો હોય કે એનો છોકરો હોય કે કઈ ને કઈક બધી વસ્તુ એ થઈ ગયું. હવે કોઈ બી એક હિસ્ટ્રી જોશો તો એ ખબર પડશે કે આમાં સેફ્ટી નથી. તેમ છતાં એવું નથી કેવા માંગતા કે ના કરો, પણ એને મુખ્ય ના માનો. પોતાને જાણવાનું છે ને પોતામાં રહીને બધો વ્યવહાર કરવો છે. એમાં 100 એ 100% શક્તિ છે. આધિ વ્યાધિ ઉપાધિ જેમ તેમ છતાં તમને સમાધિ રહેશે, તમને કશું અડશે નડશે નહીં. દાદાનો તો ખુલ્લમ ખુલ્લો દાખલો જ છે. તમે જો ક્યાંક છેલ્લા શ્વાસ સુધી કોઈનું લીધું નથી. જે સંઘ લેવલે મંદિર કરવું છે કે બીજું છે એ રીતે એમને તો પહેલેથી હતો કે લક્ષ્મી નો વ્યવહાર ના જોયે કે સ્ત્રી નો વ્યવહાર ના જોયે. એમને આખી વ્યાખ્યા જ આપી કે જ્યાં સ્ત્રી નો વ્યવહાર છે ત્યાં લક્ષ્મી નો વ્યવહાર છે, ત્યાં ધર્મ નથી એમ માનવું. સુભેદ જી સમાધાન થયું કે ના થયું? હા, બહુ સરસ, બહુ સરસ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. શાંતિ દાદા. જય સચિદાનંદ. અક્ષયભાઈ. જય સચિદાનંદ. જય મેસાનંદજી. જય સચિદાનંદ. જય સચિદાનંદ. હવે આપણે વર્તમાન માં જ રહેવું છે એ સ્પષ્ટ છે સાહેબ. બરાબર. હવે એક વખત તમે સત્સંગમાં એમ કીધું કે દાદા ભગવાન ગાડીમાં બેઠા, વડોદરા છૂટ્યું, બોમ્બે આવ્યું નથી. હવે વડોદરાનો વિચાર, બોમ્બેનો વિચાર, વિચારો તો આપણા હાથની વાત નથી, વિચારો આવ્યા કરે. તો એ વખતે આપણે કઈ ભૂમિકામાં રહેવું, કેવી રીતે રહેવું? કેવું છે કે તમને અક્રમ જ્ઞાન મળ્યું છે કે ક્રમિક જ્ઞાન મળ્યું છે? શાંતિભાઈ, અક્રમ વિજ્ઞાન. બરાબર. અક્રમ જ્ઞાન ક્રિયાઓનું જ્ઞાન છે કે તમારે સમજણનું જ્ઞાન? ક્રિયા નહીં, ક્રિયા નહીં, એક સમજણનું જ્ઞાન. એટલે વર્તમાનમાં રહેવું, વર્તમાનમાં રહેવું એ ક્રમિક જ્ઞાન છે. મેં વર્તમાનમાં રહેવું એ વાત જ નથી કરી રહ્યો છું. વાત સમજાય કે ના સમજાય? એક વ્યવહાર છે ને વ્યવહારમાં એની વર્તમાનતામાં ભૂતકાળ છે, એની વર્તમાનતામાં ભવિષ્યકાળ છે, એ બતાવું છું. વાત ને? એટલે કે જયારે દાદા તમારા બરોડાથી બોમ્બે જાય છે તો દાદાની દ્રષ્ટિ કેવી છે? કે હું નથી જતો પણ ગાડી જાય છે. બરાબર. સમજાય કે ના સમજાય? હું બોમ્બે નથી જતો, ગાડી જાય છે. હા, હું ગાડીમાં બેઠો છું એટલે હું બોમ્બેમાં જઉં છું, પણ ખરેખર ગાડી જાય છે. આ સમજણ ઉભી થઈ ગઈ એટલે એના વર્તમાનમાંથી ભૂતકાળ અને ભવિષ્ય ઉડી ગયું. એટલે જનારો ના થયો, જોનારો થયો. શું થયો? જોનારો ના થયો, જોનારો થયો તમારે. બરાબર. અને જાણનારો થયો તમારે. કારણ કે ગાડી જાય છે, નથી જતો. બરાબર. એટલે એ એ પ્રક્રિયા દરમિયાન એનું દર્શન જ ચોખ્ખું છે, એટલે બોલે છે કે ગાડી જાય છે, હું નથી જતો. અને આપણે બધા જ બોલે કે હું બરોડા થી બોમ્બે જઉં છું, જઉં છું. આ સમજાય કે ના સમજાય? પેલા ગાડી જાય છે, હું નથી જતો. એટલે જનારો ના થયો, જોનારો થઈ ગયો. બરાબર. જે જોનારો હતો એને જનારો બનાવતા હતા, એની જગ્યાએ જોનારા ને જોનારો બનાવી દીધો, એટલે જનારો જાય છે. એટલે આટલું જ કર્યું એટલે વર્તમાન તમારી ગયો.
બરાબર પછી તમારે ગાડી સ્ટાર્ટ થઈ એટલે કે ગાડી જાય છે બરોડાથી બોમ્બે પછી સ્ટાર્ટ થઈ એટલે બીજું વાક્ય આવે છે કે બરોડા છૂટ્યું અને બોમ્બે આવ્યું નથી આ સમજણ શું બતાવે છે કે હવે ગાડી ની અંદર બરોડા નો વ્યવહાર નહીં કરે અને આ સમજણ બતાવે છે કે ગાડી ની અંદર મુંબઈ નો વ્યવહાર નહીં કરે ખાલી એટલું જ બોલ્યો કે બરોડા છૂટ્યા મુંબઈ આવ્યું નથી એટલે બાય ડિફોલ્ટ વર્તમાન તમે આવી ગયો હવે આ દાખલા ને તમે કરવા જાઓ છો તો કરવામાં તો તમારે વિચારો આવશે જ બધી વસ્તુ છે પણ આ દાખલો ગણાવે એ શું બતાવે છે કે કોઈ વિચાર આવશે ખરો જયારે એ બને છે ને કે આપણા ઘરમાં જ ધારો કે પ્રસંગ એમ થાય નક્કી કે મારે આત્મામાં જ રહેવું છે પછી હવે એ ક્રિયા બને છે કે અંદરની ભાવના બને છે કે કરવા જઈએ છીએ આત્મામાં રહેવું છે એટલે તમારી સમજણ શું છે શાંતિભાઈ મારી સમજણમાં એમ છે કે મારા ચિત્તને મારે મારી અંદર જે દ્રષ્ટિ દાદાએ આપી છે ત્યાં ચિત્તને રાખવું બરાબર છે હવે ત્યાં ચિત્તને રાખવું વાત સમજાય ને એટલે આત્મા એટલે બીજું કશું જ નથી હોતું વાત સમજાય ને કે આત્મા એટલે એક ચિત્ત થવું બરાબર એક ચિત્તને આત્મા કહેવામાં આવે છે અને અનંત ચિત્તને અનાત્મા કહેવામાં આવે છે બરાબર હવે હવે ચિત્ત ને આપણે થોડું વિગત દર્શન પ્લસ જ્ઞાન ઇઝ ઇક્વલ ટુ ચિત્ત બરાબર એટલે હવે દર્શન ને જ્ઞાન ને આપણે ડિટેલમાં જઈએ તો ખરેખર તમે જાઓ છો કે બરોડા થી મુંબઈ ગાડી જાય છે ગાડી જાય છે બરાબર હવે આ તમારું ચિત્ત શુદ્ધ થયું કે અશુદ્ધ થયું હા શુદ્ધ થયું એક ચિત્ત થઈ ગયું શુદ્ધ થઈ ગયું ગાડી જાય છે ગાડી જાય છે એટલે તમારું દર્શન ચોખ્ખું થયું એટલે તમે આત્મા માં આવી ગયા પશુપતી એટલે આપણે આત્મા માં આવી ગયા આપણે આત્મા માં આવી ગયા તો આત્માનો આનંદ જ રહેવો જોઈએ અને કોઈ વિચાર આપણને હેરાન ન કરી શકે જેવા તમે આત્મામાં આવી ગયા ને જેવા તમે આત્મામાં આવી ગયા ને એટલે બીજો વ્યવહાર શું બતાવે છે કે આત્મા સિવાય બીજો વ્યવહાર રહેશે પણ એ જ્ઞેય થઈ જાય તમે જ્ઞાતા થઈ જાઓ બરાબર આપણે લાંબો ટાઈમ નહીં રહેતું સાહેબ બીજો વ્યવહાર રહેવાનો ના નહીં રહેતું નથી બીજો વ્યવહાર રહેવાનો જ પણ તમે આત્મા વ્યવહાર રહેવાનો આત્મા સિવાય બીજો બધો વ્યવહાર નહીં થઈ જાય છે ઓટોમેટિક જ નહીં થઈ જાય છે બરાબર સાહેબ આત્મા ને એના મેતે જ નહીં થઈ જાય છે આત્મા માં એટલે નહીં થઈ જાય છે એને બહુ સ્થૂળ દાખલાથી સમજાવું કે મુંબઈ જવું એ મુંબઈ એ આત્મા છે બરાબર છે કે નહીં હા લક્ષ્ય એ આત્મા છે આપણે એક દાખલો મૂકીએ આપણે કેટલા તન્માયકાર થશો કેટલા ઉતરી પડશો ગાડી માંથી ના આપણે તો લક્ષ્ય મુંબઈ નું છે તમારું લક્ષ્ય એટલે આત્મા પ્રાપ્ત થઈ ગયું આ બધું જ્ઞેય થઈ ગયું આપણે ઉતરીએ જોઈએ તો એક નહીં થઈ ગયું એક નહીં થઈ ગયું ત્યાં ગઈ ઉતરી કારણ ખબર છે કે 10 મિનિટ ઊભી રહેવાની છે સુધી તમે આમથી હલમ ટોલમ કરશો અને 7 મિનિટ પછી તરત તમે તમારા ડબ્બા તરફ આવી જશો હા બરાબર તરત આપણા લક્ષ્યમાં આવી ગયા એટલે આ તમને કહ્યું આ ગાડી તમારે બરોડા થી બોમ્બે જાય છે એટલે તમે આત્મામાં આવી ગયા એટલે એના સિવાય બધો વ્યવહાર જ્ઞેય થઈ ગયો હા જ્ઞેય થઈ ગયો બરાબર ઊંઘી જતો થઈ ગયો વાત એ સમજણ જ નહીં કરી દે આપણને સમજણ જ નહીં કરી નાખે બાકીના ભાગ નહીં
बराबर ये समझना अपने वर्तमान में राखे वर्तमान में राखे આપણી સીટ ઉપર બેસીએ તો જ આપણે બોમ્બે જોઈએ એવી જ માન્યતા છે કે બીજું કઈ છે? હા એવી જ માન્યતા છે. પણ તમે તમે ધારો કે મુંબઈ જવાનું છે, દસ કલાક નો સમય હોય, દસે દસ કલાક સંડાસમાં બેસી રહો, પણ એક ડબ્બામાં બેઠા છો તો બોમ્બે જવાય કે ના જવાય? બસ હું તો આત્મા માં રહું તો જ વ્યવહાર કર્યો કેવાય. અંદાજમાં દસ કલાક બે રે તો બોમ્બે પહોંચી જવાનો છે ભાઈ. ના એ માન્યતા ખોટી હતી, તમે ઉડાડી દીધી. જેવું બોલ્યા કે બોમ્બે બરોડા થી બોમ્બે ગાડી જાય, જવું નથી એટલે આત્મામાં આવી ગયા. આત્મામાં આવી ગયા, આવી ગયા. બરોડા છૂટ્યું અને બોમ્બે આવ્યું નથી એટલે આત્મામાં આવી ગયા. આ તો થોડું આવી ગયા, આવી ગયા. મારે આત્મામાં રહેવું છે એટલે પછી મને આ વિચારો આવે છે, એટલે બધું એ બધું જ્ઞે થઈ ગયું. આપણે તો એવું થાય કે આપડે તો આપડી સીટ ઉપર બેસે તો જ બોમ્બે પહોંચી ગયા. ના એ સંડાસ માં દસ કલાક બેસે તો પહોંચી જાય. આખું જીવન સરળ, જેવી રીતે સરળ સરળ બેસો તો થાય, ફર્સ્ટ ક્લાસ માં બેસો તો થાય, સેકન્ડ એસી માં ફર્સ્ટ એસી માં બેસો તો હોય બોમ્બે જવાય. વાત સમજે ને? હા ગમે ત્યાં બેસો, નક્કી બોમ્બે. પણ જે જમવાનું છે એટલે જવાનું જ છે. એ ગાડી બોમ્બે જ લઈ જશે. દરેક ની પુણ્ય પાપ ના હિસાબે થર્ડ ક્લાસ, સેકન્ડ ક્લાસ, સેકન્ડ એસી, ફર્સ્ટ એસી બધી વસ્તુ મળે છે. અમને જ્ઞાન મળે દાદા બોમ્બે જમણા મોક્ષે જવું લઈ જવાના કરે છે. નામ આવે છે ને જે આવે છે ક્યાં એમાં પડવાનો ભાગ રહે. વાત ચિત્ત શુદ્ધ થઈ ગયું. ખરેખર સરસ સાહેબ, આખો ભ્રમ કાઢી નાખ્યો. અને એટલે કેવા કે મને રહેવાતું નથી ના વિચાર નપુસંગ છે, કશું આપણે ડિસ્ટર્બ ના કરે. હજી આત્મા ની વાત સમજાઈ નથી એટલે લાગે મને ડિસ્ટર્બ કરે, કશું ના કરે તમારું, કશું ના કરે. કઈ વાત? એટલે આ રીતે છે. વાત સમજાય કે ના સમજાય? અરે સમજાય સાહેબ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. બધા સત્સંગ આખરે નહીં દાદા એમના જોરદાર સત્સંગ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. અક્ષય સંજીવભાઈ, સંજીવભાઈ જય સચ્ચિદાનંદ. સંજીવ કાકા અનમ્યુટ કરજો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. લીલાબેન બોલો. અમારો ભાઈ કે સાથ મેં વાત હોય ને કે અમે કેવા પુણ્યશાળી, તો અમકો તો એસા લગતા હે કે હમ કેવા પુણ્યશાળી. એક છોટા સા ગામડા મેં ઉપર ભી એસા દાદા કા ધ્યાન મિલા હે. ક્યા બોલતે લીલા જી, બરાબર આવાજ ક્લિયર નહીં આતા હે.
बोलो चूरू से बोल रहे हैं। तो हम तो छोटा सा गांव में रहता है फिर भी दादा का ज्ञान मिला तो पूरे दिन ऐसा ही लगता है कि हम केवा पुण्यशाली ज्ञानी। तुम तो बहुत पुण्यशाली का छोटा गांव में रहो छो आप तो पुत्रो नहीं बीजू नहीं ने तुम सीधा तुमने दादा मण्या दादा रो ज्ञान मळ बहुत पुण्यशाली बहुत पुण्यशाली ज्ञानी पुरुष पासे मुक्ति दिशा भी बारी ओ ऐसा रहता। फिर पहली कहीं पे जाते थे तो ऐसा लगता था कि वो अभी एक घंटा पड़ा बस में ट्रेन में वो वक्त कैसे जाएगा। तो अभी तो वो पूरा दिन इतनी भूलो दिखाई देती है वो सब कम पड़ रहा है दिन रात तो ऐसे ही बढ़िया बहुत बढ़िया। आपको भुलाई दिखाई देती है भूलो दिखाई देती है और कम पड़ता है तो ये तो दादा अपने भीतर बैठ गए सही तरह से बैठ के और दिन रात कम पड़ता है तो बहुत पुरुषार्थ बहुत अच्छा पुरुषार्थ आपका है लीला जी। और आपको तो बस कुछ समझ में नहीं आने हमें केवा पुण्यशाली भगवान की भूमिका आ दे हमें नहीं आनी बस एटलू गागा करसो। हमारा अहमदाबाद में दादा जारे आवे पहला में पहलू आ स्वागत करता था पेलो टीको ने बधु करिए कंकु नो चांदलो ने बधु चोखा लगा ने आ करे पछी बधा एक ही अवाज गाय के अमे केवा पुण्यशाली आखू पद गाय तमारे तो दादा जे दृष्टि आपे ने जे जे दर्शन आपे ने આખું જીવન સફળ થાય આપણે કઈ સમજ ના પડતું હોય ને તો ખાલી આ પદ ગાવું અમે કેવા પુણ્યશાળી ભગવાનની ભૂમિકા દે ફાળી દે અમે કેવા ભાગ્યશાળી જ્ઞાની પુરુષ પાસે મુક્તિની ચાવી ઓર એ ભૂતકાળ કે ભવિષ્યકાળ કે વિચાર આતે હા તો ઉસમે તન્મયકાર તો નહીં હોતે વો દિખાઈ દેતે કભી તન્મયકાર હોતે कभी नहीं होते ऐसा भी होता है तो पीछे से वो दिखती है वो इस जगह पे सूख गई। किसी को दुख होता है तो प्रतिक्रमण करते हैं फिर वो तो मन तो पूरे एक सेकंड भी नहीं रुकता है वो चालू ही रहता है वो दिखाता है कभी किसके नेगेटिव दिखाता है किसके पॉजिटिव दिखाता है तो वो तो चालू ही रहता है। तो इसमें कौन सी जगह पे प्रतिक्रमण करने का प्रतिक्रमण तो किसी को दुख होता है तब करते हो नहीं तो वो देखने वाला बनता है बद्दु ओ गे से हम ज्ञाता से ओ गे से हम ज्ञाता से ऐसा ज्यादा करके ये तन्मयकार की बातें लेकिन तन्मयकार होते ही नहीं है। अपने तो बोलते कर तन्मयकार होते ज्ञान लेने के बाद तन्मयकार होते ही नहीं है। लेकिन ये जो भी संयोग आते हैं ना अभी एज इट इज समझना देखना बाकी है उस हिसाब से जितनी समझ है इतना देखना का आता है उस हिसाब से बोलते हैं कि इसमें तन्मयकार हो गए इसमें ऐसा हो गया ऐसा हो गया। बात समझ में आया कि नहीं आया? तन्मयकार होते फिर भी दिखते हैं वो ऐसा भोपट आता है। तन्मयकार होते नहीं है ज्ञान लेने के बाद तन्मयकार होते नहीं आप क्योंकि आप तनकोट किरणवत ऐसे शुद्धात्मा है। अभी देखो तन्मयकार होता है तो ये तो लीला जी तन्मयकार होती है आप नहीं है समझ में आप तो अपने में ही है। हाँ, कभी समय कभी प्रतिक्रमण करते कभी दादा किसी स्तुति की भजना करते तो कभी व्यवहार में भी हो जाते हैं। हाँ व्यवहार तो जो लेके आया हो तो व्यवहार तो करना ही पड़ेगा नहीं वो तन्मयकार नहीं है तो लेके आया तो करना तो पड़ेगा कि नहीं करना पड़ेगा। वो जयमेश दादा वो ऐसा बहुत लगता है बहुत माल स्टॉक पड़ा है अभी तक तो ऐसा ये है फिर भी वो ज्ञेय है और आप ज्ञाता है। हाँ वो दिखता ही है फिर वो थोड़ा ज्यादा बहुत दिखाई देता है वो सफाई कम आपको दिखाई देता है तो बहुत अच्छी बात है दिखाई देता है लेकिन समझना है। देखो सुबह उठते है स्नान करते है ब्रश करते है सब खाते है चाय नाश्ता करते है हर रोज की है तो ये तन्मयकार वाला भाग नहीं है एक प्रकृति का एक धर्म है। दिखाई देती है लीला ब्रश करती है खाती है नहाती है वो दिखाई देती है चुपचाप बना वो बंद होगा नहीं है और बंद करने का भी नहीं है और इसको तन्मयकार शब्द बोलने का भी नहीं होता है तो रूटीन से है सब। अच्छा जहां तक केवल ज्ञानी होगा तो ये प्रक्रिया है तो उसको ज्ञेय और ज्ञाता दृश्य और दृष्टा रिलेटिव और रियल से देखने का है और कुछ नहीं करने का है। मैं तन्मयकार हो गई ऐसा बोलने की जरूरत ही नहीं है। बात समझ में आने लेकिन कहीं ना कहीं ऐसे छोटे छोटे व्यवहार को तन्मयकार हो जाता है ये हो जाता है ये हो जाता है ऐसी बात करते तो ये ट्रैक गाड़ी से उतर जाती है गाड़ी ट्रैक से उतर जाती है
अपने तो ये रूटीन से रूटीन बंद होगा कभी भी नहीं, आने का सोने का बोलने का वो सब बंद होगा नहीं नहीं वो देखने वाला तो क्या आप तन्मय कर नहीं तन्मय कर नहीं है तो जो पुद्गल है पुद्गल का स्वभाव है कि अमुक समय के बाद खाने का होता है अमुक समय के बाद सोने का होता है अमुक समय के बाद जॉब करने का होता है अमुक समय के बाद धंधा करने का होता है अमुक समय के बाद तो रूटीन से सब है तो इसके इसके गुण धर्म से जानना है ये गुण धर्म से जान लो तो फिर तन्मय के शब्द ही नहीं आएगा एक ही लीला जी है लेकिन किसी के लिए लड़की है किसी के लिए मदर है किसी के लिए धर्म पत्नी है किसी के लिए बहन है किसी के लिए मामी है किसी के लिए काकी है किसी के लिए ननंद है किसी के लिए भौजाई है आप समझ में आने वो व्यवहार से तो सापेक्ष समझ लिया तो फिर तन्मय कर नहीं बोला जाएगा व्यवहार तो व्यवहार करना ही पड़ेगा कि नहीं करना पड़ेगा ना करना पड़ेगा तो आपको ये जो दादा ने ज्ञान दिया है और अपने को पांच जो दृष्टि दी है कि रिलेटिव विपण से तो रिलेटिव विपण से इतने सारे परिचय है फिर भी आप एक हो गए एक हो गए अभी एक कल एक एक एक, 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 एक आदमी का फोन आया था कि आप अलग और मैं अलग हूँ फिर उसने उसका नाम बताया गांव बताया जाति बताई बस उन्होंने एजुकेशन बताया दूसरा अलग और मेरे को नहीं तू और मैं एक ही हूँ मेरे को तू अलग है मेरे को साबित करके बताया नहीं बताया मेरे को मैं एक हुए साबित करके बता बाय रिलेटिव व्यूपॉइंट है ना जो भी है स्त्री हो पुरुष है एजुकेटेड है लंबा है चौड़ा है तो रिलेटिव व्यूपॉइंट है ना खाली एक रिलेटिव व्यूपॉइंट बोला तो कितना आ गया चार गति और 84 लाख योनी आ गई और एक एक योनी के अनंत जीव है सब इसमें रिलेटिव में आ गया एक पुद्गल हो गया एक आत्मा तो मैं और आप एक हो गए तो चौक पड़े को हुआ तो बहुत बड़ी बात बोले कि मैं तो अलग मानता था तो ये आपको ये समझ में आ गया तो फिर कभी भी ऐसा नहीं आएगा कि मैं तन्मयकार हो जाती हूँ नहीं वो तो तुरंत ख्याल में आ जाता है वो व्यवहार आता है तब तन्मयकार होते फिर भी तुरंत खुद की दुपह में तन्मयकार होते ही नहीं है तो अलग अलग प्रकार के व्यवहार आपका पेंडिंग है तो वो पेंडिंग है उस हिसाब से आता है मैंने और अपने दादा की दृष्टि का उपयोग करे तो वो संभव से निपटा रह जाएगा तो फिर आएगा नहीं वो व्यवहार जो एक होने के बाद भी आप अनंत है अनंत होने के बाद भी आप एक है ऐसी समझ हो गई तो ये तन्मयकार वाला शब्द निकल जाएगा तो हम लोग तो इस तरह का प्रतिक्रमण करते हैं आप जो करते हैं टाइप का नहीं होता है ये अपेक्षा एक हूँ और ये अपेक्षा से मैं अनंत हूँ ये अनंत होने के बाद भी मैं एक हूँ और एक होने के बाद भी अनंत हूँ लेकिन उसकी सापेक्षता निरपेक्षता मेरे को समझ में आ गई यानी मेरा तन्मयकार वाला भाग निकल गया यानी मैंने यथात आलोचना प्रतिक्रमण प्रत्याख्यान कर लिया बात समझ में अब भेद नहीं पड़ेगा सब में मैं ही दिखूंगा आत्मा वो सर्वभूतेश कोई अलग है भ्रांत दृष्टि है तो अलग लगता है समझ में नहीं आता है जैसे 40-50 साल तक आपको दिखाई देता होगा ना ऐसे देखने का बंद हो जाएगा क्योंकि मेरे को नहीं दिखाई देता मेरे को नहीं दिखाई दे रोने लगे बात समझ रोते भी है लेकिन घर वाले को मालूम है कि एक उम्र हो गई कि चश्मे के नंबर आ गया है बेताल आ गया है डॉक्टर के पास ले जाएंगे डॉक्टर चेक करेंगे चश्मा नंबर निकाल के चश्मा दे देंगे फिर दिखाई देगा तो अब कुछ नहीं है तो वो टाइम में भी तन्मयकार नहीं थे दिखने लग गया लेकिन उनकी सापेक्षता निरपेक्षता नहीं मालूम थी उस हिसाब से बोले मैं तन्मयकार हो गया अब मेरा क्या होगा मेरे को दिखाई नहीं देता मैं घर गृहस्थी कैसे चलाऊं मैं काम कैसे करूं मैं कैसे तो डॉक्टर के पास जाएगा 2 दिन के बाद चश्मा नंबर आ गया सब पूरा दिखने लगा पूरे दिन केवल आरोप करते कि मेरे को नहीं दिखा देता थे ये है सब आरोप करते थे तो अपने तो दादा का अक्रम विज्ञान है इसमें लंबी चौड़ी विधि विधान केवल समझना है एक संयोग को आप किस तरह से देखते हैं और ज्ञानी पुरुष किस तरह से देखते हैं उस तरह से देखने का आ गया काम हो गया बता सभी आलोचना प्रतिक्रमण प्रत्याख्यान सब हो गया
लीला जी बात समझ में आया कि नहीं आया? समाधान हुआ? छुट्टियों से मेरे को छुट्टियों से वो पूरे दिन ऐसे ही, पूरे दिन ऐसे ही रहता है दादा मेरे छुट्टियों से, दादा मेरे को बंधन से। जो दरअसल तुमने दादा मुक्त कर दिया थे, હવે જે તમારા કર્મો ને ઉભા રાખેલા છે, પણ એ દર્શન દર્શન મુની જગ્યા ચારિત્રમો થઈ ગયા છે, એટલે હવે એ સંયોગો ને તમારે જોવાનો ભાગ રહે, અને જેટલો જોવાય નહીં, જેટલો જણાય નહીં, એ બધા અતિક્રમણ થાય તો એના પ્રતિક્રમણ કરવાનું, બસ આટલું જ રહ્યું, એટલે છૂટા તમારે દરસલ જ્ઞાન મળ્યું એટલે છૂટા થઈ ગયા, તમે છૂટી ગયા છો। હવે જે તમારા બધા કર્મો ને ઉભા રાખીને જ્ઞાન આપ્યું હતું એટલે એ દર્શન મો હતો, એની જગ્યાએ ચારિત્રમો થઈ ગયો। ચારિત્ર મોટો જેમ સિનેમા જોવો છો એવી રીતે જોયા કરવાનું છે, લીલા કે સિનેમા ચાલ રહી હૈ, અપને અપને ઉસસે અલગ એસે શુદ્ધ આત્મા હૈ, બસ ઉતના અપને કો સાથ અપના હૈ, સમજ મે? તમારા અભી તો લીલા જી અભી તો પુણે રહેતે, આપ કભી આના પુના? હા મેં આઉંગા, પુના આઉંગા, મેરે કલ સે દીપક આનંદજી આ રહે હૈ પુના, નીના તો મેસેજ મિલ ગયે, दीपक गांधी मैसेज आया तो आएंगे, हम भी आएंगे, बनाएंगे प्रोग्राम, चौकस बनाएंगे। हाँ भरतानंद जी, वो निमेशानंद जी, वो सब आ गए, मैं बाकी मैं आऊंगा, अभी दूसरे जो पुणे वाले वो हातिम जी आ गया, टोपी लगा के आ गया। हाँ आते तो आते, वो भी कंप्लेन करते कि अभी आप आते नहीं, बहुत महंगे है। नहीं चौकस आऊंगा, थोड़े समय पे आऊंगा, चौकस आऊंगा, आप सबकी भावना है ना, तो चौकस में आऊंगा, इधर भी सत्संग रखना लीला के घर भी। हाँ तो आपके वहाँ रखूंगा, चौकस आऊंगा। जय सच्चिदानंद, जय सच्चिदानंद। हतिम काका, हतिम जी એક સવાલ તમને આપણે ફોન પર થયો હતો એના અનુસંધાન માં એક જે હું પ્રયોગ કરો છું એ મારે પૂછવું છે, સાચા રસ્તે છું કે ખોટે જ્ઞાને કરીને? હવે લક્ષ્મી સંબંધી જે મારો વ્યવહાર છે એમાં આપણે વાત થઈ તો એમાં આપણે મને તમે એમ કીધું બધો અહંકાર જ છે, આ હાતીમનો અહંકાર જ પોષવાની વાત આવી, કોઈ જ્ઞાન નથી, આત્મામાં છે જ ને વ્યવહાર રાખો, એટલે હવે મેં જ્યારે છેલ્લા એ અઠવાડિયાથી સમજણપૂર્વક જોવાનો પ્રયાસ કરું તો એ મારે જે પૈસાનો વ્યવહાર કરવાનો આવે તો બુદ્ધિ જયારે કોઈ બુદ્ધિ યા વિચાર સમજો આઈડિયા આપે તો એ આઈડિયાને હું જોઉં અને ત્યારે એને કહું કે ભાઈ ના તમારી બુદ્ધિ જોઈને વિચાર આવ્યો સાચો છે, હાતીમનો છે ને, હાતીમને કહી દો કે વિચાર આવ્યો બરોબર, મારે આવો કોઈ પ્લાનિંગ અત્યારે કરવો નથી, દાદા જયારે મને કોઈ દાદા સંયોગ આપશે, કુદરત મને સંયોગ આપશે અને જો મને લક્ષ્મી સંબંધી કોઈ સંયોગ બનાવી દેશે એ સામેથી આવશે, એમાં જે મારે કામ કરવાનું આવશે જે સંયોગ એમાં હું કરીશ, અત્યારે તમારા જે વિચાર આવ્યો એને હું શાંત કરી દઉં છું, તો આવી રીતે આ પ્રયોગ કરાય કે મારી રોંગ બિલીફ છે? સામર્થ્ય એક વસ્તુ છે હતીમજી, તમારા કોઈ બી વ્યવહાર ની અંદર તમારે સામર્થ્ય તમારો એ કરવાનું કે અહંકાર નો ભાગ છે કે નહીં એ તમારે ક્લિયર કરી દેવાનું। સામર્થ્ય મેક્સિમમ તમારા વ્યવહારો ની અંદર જે પ્રોબ્લેમ્સ આવે છે એમાં અહંકાર હોય છે, અહંકાર નીકળી જાય એટલે પછી કુદરત તમને બધા સવડા સંજોગો બધા આપે તમને બરાબર। હા એટલે એ જે અત્યારે મારી સમજણ જે છે, મારી સમજણ કે મારી એક ભાવના જે છે કે હું જલ્દી મારું એક વ્યવહાર પૂરો કરી નાખું ને પૈસા લક્ષ્મી સંબંધી, તો હું મતલબ જ્ઞાને કરીને દાદાના જ્ઞાન સત્સંગમાં બેઠું આ બધું કરું ને
તો એક વ્યવહાર પૂરો કરીને કરું તો સારું એમ. એટલે એના કારણે બુદ્ધિ, જયારે તમે આવું નક્કી કરો છો ને તો તરત આ નક્કી કરો એટલે બુદ્ધિ કામ કરવાનું ચાલુ થઈ જાય. એ બુદ્ધિ તરત કામ કરી જાય એટલે પછી એ કઈક જુદું પેમ્પલેટ બતાવે તમારે. હા એ જ હવે તમે જેથી મને આખું પેમ્પલેટ ના બતાવે, આખું પારિણામિક પેમ્પલેટ ના બતાવે. પારિણામિક જોયે તો ફસાતા હોય તમે. હા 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 પરિણામિક ફસાય એટલે પછી હવે આખું વ્યવહાર જોયો ને તો તમે એમાં ફસાતા હોય એટલે અવાર બીજા પ્રોબ્લેમ ઉભા થાય તમે. હા તો હવે હું બુદ્ધિ નું સાંભળતો નથી, એ જોઉં છું અત્યારે. હજી ઇમોશનલ તમારે એટલું છે કે તમારા તમારા વ્યવહારમાં તમને ખુલ્લું દેખાશે કે અહંકાર આ કામ કરે છે. ખુલ્લી જાગૃતિ એ સમજણ પડે છે કે બુદ્ધિ દખલ કર્યો એટલે હું તરત એને એની હા સાંભળી લઉં, એને સ્વીકારી લઉં. અને બીજું સંયોગો આવે છે, એની ખરાબ સંયોગો આવે છે, વાતચીત વ્યવહાર બને છે તો રાજી ખુશી થી એક્સેપ્ટ કરી લઉં છું કે ભાઈ આ તેમ આપણું આમંત્રણ દીધેલું છે, લઈ ગયો જેવું ખરાબ થયું. કારણ કે પેલા અહંકાર કરીને કરી દીધું છે, હવે એ શાંત પાડી દો, સબર કરી લો, ધીરે ધીરે બધું સારું થઈ જશે. જે સમય ની રાહ જો, હવે ઉતાવળ બુદ્ધિ ને કરીને ખેલ નથી કરતો. કઈ હમણાં છેલ્લા 5-6 અઠવાડિયાથી આવું પેલા જે કીધું ને, સારું કહેવાય, સારું કહેવાય. એટલે તમને અહંકાર નો ફોટો પાડતા આવડ્યો ને, એટલે એ અહંકાર ફોટો પડ્યો એટલે અહંકાર જતો જ રહ્યો, બીજા શબ્દમાં જતો રહ્યો. હા એટલે જેવો જયો ગયો એટલે તમને આખી એક વિતરાગ દ્રષ્ટિ ઉભી થશે, એટલે એક્ઝેક્ટ તમને ખબર પડશે કે આ સમયે મારો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. અને એ ડિસિપ્લિન પણ એવી રીતે આવશે પરફેક્ટ તમારા બધું. હા ને પછી જયારે આ વિચારોની માયાજાળ ઉભી થાય ને, એને સાંભળી લઉં છું અને એને જ્ઞાનેગરી શાંત પાડી દઉં છું કે જો હું આપણે જુદા છે, હાતિમ નો વિચાર છે, આ બુદ્ધિ હાતિમ ની કામ કરે એમ કરીને શાંત પાડી દઉં છું. પછી જે ઈ જે સમય આવ્યો ને પછી જે શાંતિ થઈ જાય છે ને આખા દિવસમાં, એ નોર્મલ શાંતિ થઈ, પછી કાંઈ રહેતું નથી, ઉત્પાદ કે કાંઈ નહીં. એક સમય પૂરતી આવી જાય, દિવસમાં એકાદ બે વખત આવી બને છે. પણ હવે ધીરે ધીરે જે જાગૃતિ પૂર્વક જોઉં છું કે ના સંયોગ આવશે, જેમ ખરાબ સંયોગ કીધા. હવે એમાં એવું ખરું કે એ સંયોગમાં બે વસ્તુ છે, એક તમારી પાસે પણ આવશે ને ઘણી વાર તમારા છોકરા હોય કે એના દ્વારા તમારા પ્રોબ્લેમ સોલ્વ થવાના. કઈ પણ સંજોગ આવશે તારા, કઈ પણ તમારાથી ના થાય, તમારાથી કાચું પડેલું હોય એટલે તમારે ના થાય. પણ એ સંજોગ તમારા છોકરા હોય કે તમારા વાઈફ હોય કે બીજા હોય એનાથી સોલ્વ થવાનો ભાગ હોય. હા બરાબર, હા એ પણ સમજાય છે. આ અહંકાર આ ભાગમાં એવું હોય, હવે તમારે તો ના મારે જ પ્રોબ્લેમ સોલ્વ કરવો છે, મારા છોકરાથી નથી કરતો, એ અહંકાર કરવાની એ જરૂર નથી રહેતી. હા હા આપણે કોઈ પણ રીતે પ્રોબ્લેમ સોલ્વ કરવાનો છે, કોઈ પણ રીતે પ્રોબ્લેમ સોલ્વ કરો, હું કરો. હા એ મગજ નથી કાઢતા. ધારો કે મારા ફાધર ના ભાગમાં પણ તો એમને લાગે મારે કરવાનું છે, મેં કર્યું છે. મેં કહ્યું ના તમારે કીધું જરૂર જ નથી. અમે કહેતા હતા કે ભાઈ હવે અમે SSC છે ને થોડું ભણી લઈએ, પછી તમારે કઈ કરવાની જરૂર નથી, અમે જ બધું કરીશું. પણ એમને ના થાય કે આ છોકરા શું કરશે, એટલે કઈ કરવા જાય એટલે પપ્પા થઈ જાય. અને અમારે પેલું અમારું એક વિઝન હતું એટલે સિમ્પલિસિટી હોય કહેવાની, એટલે એમને ખબર ના પડે કે આ કશું કરશે નહીં, ખાલી મોટી મોટી વાતો કરે છે. હતું ને હવે એમને ખબર પડી ક્યારે, 40-50 વર્ષ પછી ખબર પડી ખાલી આને આ પહેલા મેં આને ફોલો થયો તો અમારો પ્રોબ્લેમ જ ના આવે. હું 50-40 વર્ષ પહેલા છોકરા ના પ્રમાણે ચાલ્યો અને છોકરાએ સોંપી દીધો તો મારો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા, તો અત્યારે મારે આવું ના રહે. એટલે અહંકાર એટલે આવું હોય છે ઘણી વાર. ભોગવટો આપણને કશું નહીં બધી વસ્તુ, પણ એમને 40 વર્ષ પછી ખબર પડી કે આ કરેક્ટ છે. બધું બહુ સરસ રીતે પ્રાચીન પ્રતિક્રમણ કર્યું, હાર્ટીલી કરી બધી વસ્તુ. પોતે હેરાન થયા, કુટુંબ પરિવાર હેરાન થયું, બધી વસ્તુ પણ હાર્ટીલી પ્રતિક્રમણ થઈ ગયું. એટલે મૃત્યુ આવે ત્યારે એને કોઈ પણ પ્રકારનું એવું વિચિત્ર કર્મ બંધ પેન્ડિંગ ના રહે. સમજાય છે. એમને સામેથી પ્રાયશ્ચિત પસ્તાવવાનું કર્યું. હવે એમને કહ્યું છતાં મારી તો શૈલી જ આખી જુદી પડે,
પ્રાયશ્ચિત ને પસ્તાવવાની શૈલી જુદી પડે કે મેં બધી ભૂલો કરી, મારે માફી માંગવી છે, મારે પ્રતિક્રમણ કરવું છે, બધું ચોખ્ખું કરવું છે, ખરેખર ચોખ્ખું કરવું છે, આ ચોખ્ખું કરવું છે. મેં કીધું તમે કરી નહીં શકો. મારી ભૂલ સમજાય છે, 40 વર્ષ પહેલા આ બધું છે ને, આ તને ફોલો થયો કે સમજ્યો હોય કે ઘરના ને સમજ્યો હોય, હું એ લોકો પ્રમાણે ચાલ્યો હોત તો બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા, પણ એ પેલી ના ચાલ્યો હોય, બધું મને ભૂલ દેખાય છે અત્યારે, અને મારે એ રીતે પસ્તાવો કરવો છે. તેમ છતાં તમારો જો પ્રાયશ્ચિત પસ્તાવો કરવો છે અને ભૂલ મારી જોડે થયેલ કરો, પણ મારી શૈલી જુદી છે, મને લાગે છે કે તમે કરી નહીં શકો. ના હું કરી શકીશ. 5-50 વાર તો એમને બાંધ્યા કે હું કરી શકીશ, તું જે કે રીતે કરીશ, તું જે રીતે કે. મેં કહું તો તમને રૂટિંગ હું પ્રાયશ્ચિત પ્રક્રિયા નથી આપતો, રૂટિંગ જવા જતા હતા. વાત સમજાય કે ના સમજાય? રૂટિંગ સમજાય, સમજાય. તું જે રીતે કે એ તો પ્રયાસિત કરું, પસ્તાવો કરું. વાંચું ને, એ અડધો કલાક સુધી વાત થઈ. વાત સમજાય કે ના સમજાય? પછી મેં શું કીધું હશે, મારા ફાધર ને પ્રયાસિત નો પસ્તાવો પ્રતિક્રમણ કરવા માટે શું બોલ્યો હશે? હાતિમજી મને ખબર નથી, તમે શું બોલ્યા. મારે ખાલી અહંકાર કરવાનો છે. ક્રિયાઓ તો એ અહંકાર ના આધાર પછી બધું આડું અવળું થાય છે. અચ્છા, ના સમજાય? મેં એટલું જ કીધું, મેં કીધું તમે મારા પગ દબાવો. મારા પગ દબાવો, અંગૂઠી આ બધું, મારા પગ દબાવો. દબાવે 2-5 મિનિટ, અડધો કલાક, કલાક સુધી દબાવી દીધા. ત્યાં આગળ અહંકાર ઉભો થાય ને? હા, ઉભો થાય. 100% થાય. બાપના પગ દબાવવા જોઈએ, એના બદલે બાપે છોકરાને પગ દબાવવા. મોટી પરીક્ષા કે ના થાય? ભયંકર પરીક્ષા થઈ જાય, અહંકાર આવી જ જાય. કલાક સુધી થયું, અહંકાર નતો, પતી ગયું, ચોખ્ખું થઈ ગયું. એટલે પ્રતિક્રમણ ની શૈલીઓ બધી જુદી જુદી હોય. વાત સમજાય કે ના સમજાય? અહંકારે અહંકારે હેરાન કર્યો છે. મારા બાપાએ મને હેરાન કે કુટુંબ પરિવાર ને હેરાન નથી કર્યો, અહંકારે છે. અહીંયા અહંકાર એને છંછેડીએ કે ના, આ રીતે તો પ્રતિક્રમણ નહીં કરવું. વાત સમજાય? ખબર પડી જાય કે પ્રોબ્લેમ સોલ્વ નથી થયો તમારે. ના કર્યું, કલાક સુધી કરાયું. વાત સમજાય? હળવા થઈ ગયા. અમુક મહાત્મા કે હાથ ઘસ્યા અને પગ ઘસ્યા, પેલું કર્યું બધી વસ્તુ, પેલું હાથ ઘસી ને પગ ગરમ કરે ને, એટલે પાછું એ થાય. ત્યાંથી નીકળતો તો મને કનુ દાદા એ કીધું કે તારા પપ્પા આવું છે, પણ તું પહોંચે પેલા એક્સપાયર થઈ જશે. સિમંદર સ્વામી આયા, જો આ દાદા ભગવાન આયા, મને કશું નથી થયું. મેં એમને કીધું કે ત્રિમંત્ર બોલાવો. ત્રિમંત્ર બોલાવે? મેં કીધું સમર્પણ વિધિ બોલાવો. સામે તો અલગ સમર્પણ વિધિ ના કરતા, ચરણ વિધિ કરતા હોય, પણ એ ભૂલ વિધાને બોલ્યા. પછી કીર્તન ભક્તિ બોલાવે, કોઈ કોફી લાવે તો 2 ઘૂંટણ પીધું તમારે, પછી વારસો બોલ્યા, 2 સેકન્ડમાં એક્સપર્ટ થઈ ગયા. તો કેટલા બધા મહાત્માની હાજરીમાં એ તમારે થયું બધી વસ્તુ, હાર્ટીલી પ્રતિક્રમણ થયું, તો આ બધી વસ્તુ થાય. આ સમજાય કે ના સમજાય? સમજાય, સમજાય. અહંકાર વસ્તુ છે, તો આપણે અહંકાર ને છે છોડ્યો કે તમે આમ કરો. વાત સમજાય ને? કર્યું તમે, મારી ભૂલ થઈ ગઈ, મારું આમ થયું. એ તો બધું ડ્રામેટિકલ જે સિનેમામાં હોય ને, હીરો પર આવી થઈ જાય, પછી હીરો વિલન ઉપર આવી જાય, તો આવી જ માફી માંગે, પછી પાછું એનું એ થાય. એની જગ્યાએ મેં કીધું તમે મારા પગ દબાવો. સામે તો ફાધર હોય, છોકરાનો પગ ના દબાવે. ના ના દબાવે, તરત જ શરમ આવવાની વાત આવે. બાપાનો પગ દબાવે. કલાક સુધી મેં આવું કરાય, તું કરાય કે ના કરાય? હાતિમજી હે સરી બોલો, મેં પપ્પા જોડે આવું કર્યું હતું તો કરાય કે ના કરાય? કે અતિક્રમણ કહેવાય મારા માટે? ના, તમે તો મુક્તિ માટે કરાયું હતું ને, અતિક્રમણ ક્યાં કર્યું હતું? મુક્તિ માટે ખરેખર ના કરાવાય, પણ શી કહેવાય, મને અહંકાર અહંકાર કરે કાઢવાનો હતો, તો અહંકાર ને છંછેડ્યો. એટલે જે ગોળી દેવી પડી દીધી બીમારી કાઢવાની, જે ગોળી દેવી પડી દીધી. ક્રિયાઓ ભૂલવાની નથી, અહંકાર ના આધારે ક્રિયા ખોટી થાય છે. હવે સમજાઈ જાય છે. હવે થોડું સમજાવવાનું શરૂ થયું છે કે અહંકાર તો બહુ ડેન્જર છે, આરો ખબર જ નથી પડતી. અહંકાર ભટકાવજે. આ ધૃતરાષ્ટ્ર ના તો અહંકાર જ ભટકાવતો તમે. પાછો ને
અને અમુક વસ્તુ એની રાઈટ તમને આપી દીધું હતું કે આ યુદ્ધ થાત, પણ એ ના થયું તો મહાભારત કેટલા જીવો મરી ગયા તમારે. કેટલા જીવો મરી, અહંકાર પાછું ને એવી રીતે અમારે અમારે ત્યાં સાણંદમાં એક જણા હતા કે મારે સાક્ષાત્કાર કરવો છે. આગલા દિવસે એની જોડે સત્સંગ બહુ સરસ થયો હતો, મારે સાક્ષાત્કાર કરવો છે, એટલે એને ચેલેન્જ મને આપી દીધી. એને એને ચેલેન્જમાં શું હતું કે દાદા જ્ઞાન આપે છે તો કરેક છે, પણ દાદાનું જ્ઞાન કરેક ક્યારે કહેવાય કે હવે દાદાએ જેને જ્ઞાન આપ્યું છે એ મને જ્ઞાન આપે તો દાદાનું જ્ઞાન કરેક કહેવાય તમારે. દાદાજી મને જ્ઞાન આપે કરે નહીં, પણ દાદાએ જેને જ્ઞાન આપ્યું છે એ મને જ્ઞાન આપે તો દાદાનું જ્ઞાન ક્રિયા કરી કહેવાય. એવી રીતે પ્રશ્ન કરે કે મને સાક્ષાત્કાર કરવો છે. પ્રયોગ બહુ અઘરો છે, બહુ પ્રયોગ અઘરો છે, બહુ પ્રયોગ અઘરો થાય. એટલે મેં કહું બધાની પરમિશન લેવી પડે, જેમ બાયપાસ કરવો તો પરમિશન લેવી પડે, સહી કરવી પડે, એ જરૂર નથી. મેં કહું વાઈફ છે બધાને, હા કે એ લોકોની પરમિશન છે, મેં કહું પણ પ્રયોગ અઘરો છે. તમને સાક્ષાત્કાર થશે પછી એના પછીનું શું થશે એની જવાબદારી મારી નહીં. કે અડધો કલાક સુધી એને એને બીવડાયો, પછી એના મિત્રને મેં કીધું ના કે એમનું એમનો પ્રયોગ હતો, પછી મેં કીધું તમારા મિત્ર ખસી ગયો. મહાત્મા કે એને સાક્ષાત્કાર કરાવી દો એટલે જ્ઞાન આપી દો. મેં કીધું હું આ પ્રયોગ કરીશ તમને વાંધો પડી જશે. બીજો પ્રશ્ન છે કે તમે દાદા એ આજ્ઞા કરેલી છે, તમને વાંધો પડી જશે. વાત સમજે કે ના સમજાય? ના કે પરમિશન છે એટલે એ પરમિશન મળી, પેલાની પરમિશન મળી ને બધું એને નેગેટિવ પોઝિટિવ બતાવી દીધું. પછી ધીમે આ બધું વાતાવરણ બન્યું અડધો કલાક સુધીનું, પછી વાતાવરણ બન્યું ધીમે ધીમે કીધું. મેં કોઈ એમ કરો ઉભા થઈને અંગૂઠા પકડો, આટલું જ કીધું. ઉભા થઈને અંગૂઠા પકડ્યા તો બધા મહાત્માઓ ગભરાઈ ગયા અને તરત જ પેલા બેસી જાય. પણ પેલા તો અંગૂઠો પકડીને ઉભા રહ્યા, તમારું જોઈ ના શક્યા, મહાત્મા જોઈ ના શક્યા, એટલે એને તરત બેસી જાય પણ એ બેઠા નહીં. પછી બધા મહાત્મા તમે જે જગ્યાએ બેઠા છો ત્યાં જ બેસવાનું, પણ તમારું મોઢું આ ભયના તરફ લાવવાનું અને ખાલી જય સચ્ચિદાનંદ બોલવાનું, પગે લાગીને જય સચ્ચિદાનંદ બોલવાનું, બીજું કશું નહીં કરવાનું. વાત સમજાય? પેલા ભાઈને મેં કીધું કે એમ કરો હવે બેસી જાઓ, પણ મેં જયારે કીધું બેસી જાઓ ત્યારે જ એમને એ છોડ્યું. નકર અંગૂઠા પકડીને ઉભા, 75 વર્ષની ઉંમર ને દરબાર હતા. કબીર પંથી હતા, ચુસ્ત કબીર ના ભક્ત, બહુ કડક હોય, ઝૂકે દરબાર હોય એટલે તલવાર મ્યાનમાર ના હોય, ખુલ્લી તલવાર લઈને ફરતા હોય, મ્યાનમાર લઈને ના ફરતા હોય. હવે એને અંગૂઠા પકડવાનું કે શું થાય? અને કબીર પંથી એટલે કેટલો બધા કબીર પાવરફુલ, એના બધા ભક્તો પાવરફુલ, એનું એક નોલેજ નો અહંકાર, એનું નોલેજ કબીર પંથી નો તો બહુ આવ્યો હતો, એને અંગૂઠા પકડાવ્યો, બહુ પાવરફુલ એનું વિઝન કબીર થાય પાછી અહીં. એટલે જો બેઠા ને તરત જ કીધું મને સાક્ષાત્કાર, મહાત્મા ચમકી ગયા, હાલુ એનું તો અપમાન કર્યું, અંગૂઠા પકડાયા, એને સાક્ષાત્કાર કેવી રીતે થઈ ગયો? પ્રયોગ છે, પણ આ બધું બહુ પબ્લિક માં ના થાય, પણ આ સાણંદ નો પબ્લિક માં થયો હતો, જાહેર માં થયો હતો. સંજોગો જેવો આવ્યો ને એ જે રીતે ઉભી ગયો, દાદા પ્રગટ થઈ ગયા ને, અમે તો દાદા પ્રગટ થઈ ગયા, એના કરવા નિમિત્તે મને સાક્ષાત્કાર થઈ ગયો. આગલી રાતે તો બહુ સરસ સત્સંગ થયો હતો, પ્રશ્નો સરસ કર્યા હતા, એપ્રિશિએટ પણ થયું તમારે. આ અંગૂઠા પકડાવવામાં તો કેવી રીતે જ્ઞાન થાય કે ના મને સાક્ષાત્કાર થઈ ગયો? એટલે આવું છે, વાત સમજાય કે ના સમજાય? એટલે આપણે અહંકાર ને કરવાનો છે, એટલે ત્યાં વસ્તુ સમજવાનું છે. એટલે જેમ દૂધમાં સાકર ભળી જાય છે એવી રીતે ભળી જાઓ તો પછી આખું બધું કામ થઈ જાય. પણ ઘણી વાર એ અહંકાર જ આપણને ત્યાં મૂંઝવતો હોય બધું, અને પછી એના આધારે આ પ્રોબ્લેમ સાઇન ઉભા રહે. અચ્છી દાદા, બહુ અહંકાર તમારા નિમિત્તે ઓગળી જાય, ક્યાંક પરીક્ષા થાય તો સફળ થઈ જાય. પરીક્ષા જ્ઞાન મળ્યા પછી તો ઓગળી જ ગયો છે, પણ હજી ચારિત્ર મોહ નો અહંકાર રહ્યો તમારો, એટલે મારેલો અહંકાર રહ્યો. સત્સંગના ભેળાથી, નિયમિત વિધિ કરવાથી, પ્રશ્નોત્તરી પૂછવાથી બધા ખુલાસા થાય.
એ તો રિયલ થાય છે, ભગવાન દયા છે, દાદાની કૃપા છે, એ તો વિધિ વિધિ તો સરસ થાય છે મારાથી, જેટલું મારી શક્તિ પ્રમાણે. આજ સુધી તો બધો અહંકાર દેખાય અને અહંકાર બધો વિલય થઈ જાય એવા ખૂબ ખૂબ આશીર્વાદ. બસ બસ કામકાજ સરસ થઈ જાય. જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. સમય બી થયો છે સત્સંગનો, તાત્રી મંત્ર બોલાવજો, હતીમ કાકા ફોલો કરજો. જય સચિદાનંદ, જય સચિદાનંદ. નમો મિત્રાગાય, નમો મિત્રાગાય. નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ, આયરિયાણમ. નમો વજ્રાયાણમ, વજ્રાયાણમ. નમો લોયે સવસાહુણમ, નમો લોયે સવસાહુણમ. એષો પંચનમુકારો, એષો પંચનમુકારો. તવ પાવ પ્રણાસણો, તવ પાવ પ્રણાસણો. મંગલાણમ ચ સવેસી, મંગલાનમ ચ સવેસી. પરમમ હવૈ મંગલમ, પરમમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. જય નિશાનંદજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ,